श्रीगुरु श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधापादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देव्यै गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्व वैष्णव ने हरे कृष्ण हरे कृष्ण मंगी माता जी। धन्यवाद मंगी माता जी। हरे कृष्ण सर्वे ने। शिला प्रभुपाद की जय। श्री राधा हरे गोविंद। कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण हेमलता माता जी, धन्यवाद प्रणाम। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी। हरे कृष्ण जगीसा माता जी। हरे कृष्ण कीर्ति माता जी। हरे कृष्ण शीतल माता जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण सारिका माता जी। हरे कृष्ण दीप्ति माता जी। हरे कृष्ण हरे सर्वे। कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण दंडवत माता जी। प्रणाम। धन्यवाद प्रणाम माता जी। હેમાંગી માતાજી ધન્યવાદ મંગલાચરણ લેવા બદલ. આપનો અવાજ થોડો ઢીલો લાગતો તો આજે. તબિયત ઠીક છે ને? ગળામાં થોડું કઈક શરદી લીધે એવું લાગે છે પ્રભુજી. અચ્છા અચ્છા, ઓકે. ઠંડી વધારે પડે છે શું આ વખતે? ઓકે, ચાલ આપણે આગળ વધીએ. ગઈકાલે આપણે ચોથો અધ્યાય કમ્પ્લીટ કર્યો અને આપણામાંથી ઘણા ભક્તો સાથે હતા. આપણે ઈશો ઉપનિષદ પણ ગઈકાલે કમ્પ્લીટ કર્યો આપણે. અને આજે આપણે એક્સપ્રેસ લેવલ 2 ના નમનીસા દાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ આપણે જે આ એક્સપ્રેસ લેવલ 2 માં આગળ વધી રહ્યા છીએ, ડેઈલી ક્લાસ લઈએ છીએ આપણે. એમાં આજે આપણે 5મો અધ્યાય શરૂ કરશું. 5મા અધ્યાયના પહેલા પાર્ટ આપણે આગળ વધીએ. અધ્યાય નાનો છે, ફક્ત 29 શ્લોક જ છે અને આ અધ્યાય આપણે 5 વિભાગમાં વિભાજિત કરવામાં આવે 6 વિભાગમાં વિભાજિત કરવામાં આવેલો છે. એટલે કે આજે આપણે 3 વિભાગ લેશું, એટલે કે 1 થી લઈને 16 શ્લોક આજે આપણે કવર કરશું અને 17 થી લઈને 29 શ્લોક એટલે કે 13 શ્લોક આપણે આવતીકાલે કવર કરશું. ફક્ત 16 શ્લોક આજે આપણે કવર કરવાના છે. સમય આપણી પાસે સારો રહેશે. ગઈકાલે થોડીક આપણે પ્રશ્નોત્તરીમાં સારી એવી ચર્ચા લાગી ગઈ હતી, સમય લાગી ગયો હતો અને અંતમાં મારા ખ્યાલથી નૈના માતાજીનો ને એમનો હેન્ડ રેઝ રહી ગયો હતો, તો આપણે કીધું હતું કે કાલે આપણે ચર્ચા કરી લેશું. આજે છે નૈના માતાજી આપણે સાથે? દેખાતા નથી લાગતા કદાચ. ઓકે.
ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો, તો આજે આપણી પાસે સમય પૂરો રહેશે, કારણ કે 16 શ્લોક કવર કરવામાં એટલો સમય આપણને નહીં લાગે. તો પ્રશ્નોત્તરી માટે જો કંઈ વધારે આપણે હશે તો ડેફિનેટલી આપણે ડિસ્કસ કરી લઈશું. પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્નથી શરૂ થાય છે આ અધ્યાય. ત્રીજો અધ્યાય કર્મયોગ, એ પણ આપણે અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે. પાંચમો અધ્યાય કર્મયોગ, એ પણ આપણે અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું. અત્યાર સુધી ભગવાને ક્યાંય કર્મનો ત્યાગ કરવા કીધેલું છે? શું કહો છો આ બધા? હરે કૃષ્ણ. ભગવાને અત્યાર સુધી ક્યાંય કર્મનો ત્યાગ કરવા કીધું આપણને? ના પ્રભુજી. નથી કહ્યું હા પ્રભુજી. પ્રભુજી. ઉલટાનું ભગવાને તો આપણને બીજા અધ્યાયમાં, ત્રીજા અધ્યાયમાં એ બતાવ્યું કે ભાઈ આપણે જીવનના નિર્વાહ માટે પણ આપણે આજીવન કર્મ કરવું પડશે. અને પછી હજી અર્જુન પૂછે કે અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? હવે અર્જુનના પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો, સૌથી પહેલા આપણે એ જોઈએ. ગઈકાલનો જે ચોથો અધ્યાય આપણે કવર કર્યો, જ્ઞાન યોગ, એમાં આપણે 41મો શ્લોક હતો. એમાં ભગવાન આપણે કર્મનો ત્યાગ નહીં પણ કર્મના ફળનો પરિત્યાગ કરવાનું કહે છે. તો એ આપણે પેલા શ્લોક લઈએ અને જેમાંથી અર્જુનના પ્રશ્ન ઉદ્ભવ્યો અથવા તો શું ફરીથી કન્ફ્યુઝન થયું એ આપણે જાણીએ. તો જેમ ભગવાન ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં કહે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, જે દિગ્નેશ પ્રભુજી આપનો હેન્ડ રેઇઝ છે, શું કહેવા માંગો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ત્યાગ અને પરિત્યાગ એમાં કઈ ફેરફાર છે પ્રભુજી? હરે કૃષ્ણ. હા પ્રભુજી, જો થોડો ઘણો આપણે જો સૂક્ષ્મ રીતે જોવા જઈએ ને તો ત્યાગ અને પરિત્યાગમાં ફરક છે. આપણે શું ફરક છે આપણે એ જોઈએ. જેમ કે તમને ખ્યાલ હોય તો આપણે બીજા અધ્યાયમાં જ્યારે સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા પૂછે છે, એના સંદર્ભમાં પણ ભગવાન આપણને ત્યારે બતાવે છે કે જેણે મનથી બધા કર્મોનો પરિત્યાગ કરી દીધેલો છે. તો ત્યાગ અને પરિત્યાગના સંદર્ભમાં શું છે? ત્યાગ એટલે કે જો સિમ્પલ લિટરલ મિનિંગ આપણે જોવા લઈએ તો આપણે કેવી છોડી દેવું તમારે. હવે છોડવા પાછળનો આપણો કોઈ સારો ભાવ હોય, ખરાબ ભાવ હોય, બંને ભાવ રહી શકે છે. આપણને માની લો કોઈ દાખલા તરીકે આપણે લઈએ કે ભાઈ આપણને ડાયાબિટીસ થઈ ગયું છે. ડોક્ટર આપણને કહે કે ભાઈ તમારે હવે સુગર સદંતર છોડવી પડશે તમારે. તમે શું કહો કે ભાઈ ચાલો મેં સુગર છોડી દીધી, કાલથી હું સુગર લેવાનું બંધ કરી દઈશ. પણ હજી આપણા મનમાં ચિંતન ચાલતું હોય, આપણને મીઠાઈ ભાવતી હોય, આપણને માની લો આપણે હજી ચા કોફી બંધ ન કરેલા હોય અને સાકર વગરની આપણે ચા કોફી પીવી પડતી હોય તો એ આપણે ન પી શકીએ. મીઠાઈ વગર ન ચાલે, આપણને ગળ્યું વગર ન ચાલે તમારે. તો ડોક્ટરે કીધું ના તો પાડીએ છીએ, આપણે પરેજ બી પાડીએ છીએ. એટલે દેટ મીન્સ આપણા કર્મેન્દ્રિયો ઉપર આપણે દબાવ નાખીએ છીએ, પ્રેશર નાખીએ છીએ. પણ મનમાં હજી આપણું ચિંતન ચાલુ છે, ઈચ્છા ચાલુ છે. તો આવો ત્યાગ હોઈ શકે. અથવા તો ત્યાગના સંદર્ભમાં આપણે એ બી કહી શકીએ કે ભાઈ ના, ડોક્ટરે કીધું છે આ શરીરના નિર્વાહ માટે મારા માટે જરૂરી છે કે ભાઈ સુગર છોડવી કમ્પલસરી થઈ ગઈ છે. તો હવે મારે સમજણ શક્તિ કેળવી જોઈએ કે ભાઈ મારા માટે આ બધી ચીજો ખાવી મારા માટે વર્જિત છે અને મારે ન ખાવી જોઈએ. એટલે કે સૌથી પહેલા આપણે મનને આપણે કાબુમાં મેળવવાની કોશિશ કરીએ અને ત્યાર પછી ઓટોમેટિકલી આપણી કર્મેન્દ્રિયોને બધાને આપણે એના ઉપર આપણે કાબુ મેળવવાની કોશિશ કરીએ. તો આ રીતે જ્યારે આવા ભાવથી જો આપણે કોઈ ચીજનો ત્યાગ કરેલો હોય તો એ આપણે પરિત્યાગ કહેવાય. એટલે કે એની પાછળનું કારણ, એની પાછળનું લોજિક, એની પાછળની સમજણ શક્તિ, એની પાછળનું જ્ઞાન, એ બધું સંપૂર્ણ રીતે પહેલા આપણે ગ્રહણ કરીએ અને પછી કોઈ ચીજ આપણે છોડવા પ્રત્યે આપણે આગળ વધીએ તો એ આપણા માટે સહજ થઈ જાય અથવા તો ઓટોમેટિક થઈ જાય તો એ આપણે પરિત્યાગ કહીએ. આજે જેમ કે હજી આપણે જો ખાવાની વસ્તુની પણ આપણે વ્યક્તિના સંદર્ભમાં જો કોઈ એવો બીજો દાખલો લઈએ, માની લો આપણા પુત્ર પુત્રી હોય તમારે. હવે પુત્ર જે છે મોટો થઈ ગયો તમારે. હવે એ શું કે ભાઈ મારે મારા કેરિયરના બિલ્ડઅપ કરવા માટે મારે અત્યારે આ ગામ, આ શહેર અને તમારો સંગાત મારે છોડવો પડશે તમારે. અને મારે બીજા ગામમાં કેવી રીતે મારા પરિવારની સાથે લઈને તમારે જવું પડશે. ત્યારે આપણે શું વિચારીએ કે ભાઈ જો આટલા વર્ષો સુધી મારી સાથે રહ્યો, હવે જ્યારે મારી કંઈક સેવા કરવાનો વખત આવ્યો, કંઈક એને કન્ટ્રીબ્યુટ કરવાનો વખત આવ્યો, ત્યારે હવે પોતાને બાયડી છોકરાને લઈને પોતે છોડીને વયો જાય છે તમારે, તમારો ત્યાગ કરે છે તમારે. જો આવી ભાવનાથી આપણે પ્રગતિ અથવા એમાં આપણે કંઈક અવરોધક બનીએ તો એ આપણો સારો ત્યાગ ન કહેવાય. અંતે તો થવાનું એ જ છે કે એની જ મરજી કરવાનો છે તમારે.
તો આપણે આ જે ત્યાગ કર્યો આપણે ત્યારે એને છોડી દીધો તમારે, અને એ આપણને છોડીને ગયો તમારે, તમારે એક મનમાં કંઈક ઓલું રહી ગયું, ખટરાક રહી ગયો તમારે. તો આ ત્યાગ આપણે કહીએ કે ભાઈ સાત્વિક ગુણવત્તા, સાત્વિક ત્યાગ નો કહેવાય તમારે. પણ આપણે શું વિચારીએ, હા બેટા તારી વાત સાચી છે, જિંદગીમાં આગળ વધવા માટે કંઈક ને કંઈક આપણે નવા પગલાં લેવા જોઈએ, અલગ રીતે વિચારવું પડે. તારે પણ તારો પરિવાર છે, અમે લોકો તો હવે બુઢા થઈ ગયા, અમારે જેમ છે અમે પ્રમાણે ચલાવી લેશું, તમારે આવતો જાતો રહેજે. પુત્ર પણ કે ના ના અમે લોકો પણ આવતા જતા રહેશું, તમારી અહીંયા સેવા માટે આવી રીતે આમ બધી સગવડો રાખશે. એટલે કે બંને રીતે આપણે સુલે કર્યો, બંને એકબીજાને સમજ્યા તમારે, બંનેને એકબીજાને અન્ડરસ્ટેન્ડિંગ આવી, બંનેને એકબીજાની જરૂરિયાતો સમજ્યા, બંનેને એકબીજાને કેવા અવરોધો આવશે, કેવી વાંધા આવશે, પ્રોબ્લેમ આવશે, એ બધું પણ પોતે ડિસ્કસ કર્યું કે તમે એકલા હશો તો તમને આ પ્રોબ્લેમ આવશે, આવી રીતે થશે. પણ અલ્ટિમેટલી બધી સમજણ શક્તિથી બધા એકમતે થયા, અને ત્યારે પુત્ર છોડીને ગયો મા બાપને, અને મા બાપે પણ પુત્ર, એના વધુ એના પૌત્રનો બધાનો ત્યાગ કર્યો. તો આ થઈ ગયો આપણે પરિત્યાગ. એટલે કે સારી ભાવનાથી, એકબીજાની સમજણ શક્તિથી, એકબીજાની અન્ડરસ્ટેન્ડિંગથી, એકબીજાને આપણે જ્ઞાન કેળવીને આપણે જ્યારે સમજીએ, પછી વસ્તુ હોય, વ્યક્તિ હોય કે જગ્યા હોય, કાંઈ પણ હોઈ શકે છે તમારે, તો એ થઈ ગયો આપણે પરિત્યાગ તમારે. તો અહીંયા પણ જેમ આપણે કર્મના ફળનો આપણે પરિત્યાગ કરીએ છીએ, એ કર્મના ફળનો પરિત્યાગ શું છે, આપણે દરેકે દરેક કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. માની લો આપણે નિષ્કામ ભાવે કર્મમાં પ્રવૃત્ત થયા, ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં બહુ સરસ રીતે સમજાવ્યું કે કેવી રીતે આપણે નિષ્કામ કર્મમાં આગળ વધવું જોઈએ. તો આપણે જે કાંઈ પણ કર્મમાં નિષ્કામ ભાવે આગળ વધીએ છીએ, તો કંઈ ફળ વગર તો આપણે રહેતા નથી ને વંચિત. ભગવાન ફળ તો આપે જ છે આપણને કંઈક ને કંઈક તમારે. પણ હવે એ જે ફળ આપણને મળેલો છે, એના પ્રત્યે આપણે કેવી રાખવાનું તમારે, કે ભાઈ આ ફળનો અધિકાર મારો નથી, આ ફળ તો મને ભગવાને કૃપા કરીને મને આ ફળ આપેલું છે. મારામાં જે કાંઈ આવડત હતી, મારામાં જે કાંઈ લાયકાત હતી, મારામાં જે કાબેલિયત હતી, મારી પાસે જે જ્ઞાન હતું, એ પણ તો ભગવાને જ મને આપેલું છે. એણે જ મારી માટે બધી મને મદદ કરી કે જેથી કરીને હું કાર્યમાં પ્રવૃત્ત થયો અને સફળતા પ્રાપ્ત કરી શક્યો. અને આ જે ફળ જે છે હું ભગવાનને અર્પિત કરું છું તમારે, અથવા તો ભગવાનને સમર્પિત કરું છું. અને એ ફળ પણ ભગવાન રાખવાના નથી, અલ્ટિમેટલી આપણે જ પાછા એને ભોગવવાના છે. પણ પછી આવી ભાવનાથી જ્યારે ભગવાનને અર્પિત કરીને, સમર્પિત કરીને આપણે જ્યારે ભોગવીએ છીએ અથવા એને માણીએ છીએ, ત્યારે એ થઈ જાય છે પ્રસાદ બની જાય છે આપણે. તો આવી રીતે આવી સમજણ શક્તિથી, આવા જ્ઞાનથી આપણે કર્મફળમાં પહેલા તો નિષ્કામ ભાવે આપણે આગળ વધવાનું છે. ફળ આપણને મળવાનું છે, ભગવાન આપણને ફળથી વંચિત રાખતા જ નથી. એ ફળ પણ આપણે જ્યારે ભગવાનને અર્પિત કરીએ છીએ અને પ્રસાદ રૂપે ગ્રહણ કરીએ છીએ, તો આપણે કર્મફળનો પરિત્યાગ થઈ ગયો. હરે કૃષ્ણ. શશી માતાજી, હરે કૃષ્ણ. જી માનસી માતાજી, આપને પોસ્ટ બનાવી દો. સોરી, આજે કીર્તિમાન પ્રભુજી પણ નથી. કીર્તિમાન પ્રભુજી કદાચ બહારગામ ગયા છે, એમનો મેસેજ હતો. તો આપ જ અત્યારે એકલા પોસ્ટની સેવામાં રહેશો. ઓકે, તો પ્રભુજી, દિગ્નેશ પ્રભુજી, ક્લિયર થયું હવે આપણે ત્યાગ અને પરિત્યાગના ડેફિનેશનના સંદર્ભમાં? હા પ્રભુજી, હરે કૃષ્ણ. આ થોડું ઘણું આપણે ત્યાગ અને આપણે શું કહેવાય વિરક્તિમાં પણ આ જ વસ્તુ હતી ને, કે પેલામાં આપમેળે છૂટી જાય એમ કોઈ પણ વસ્તુ. આ જે પરિત્યાગ છે એમાં સહજ રીતે છૂટી જાય, એની પાછળ કોઈ મનમાં તમારે પેલું ના રહે. કોઈ પણ જાતનો આપણને રાગ, દ્વેષ અથવા કોઈ આક્રોશ કે એવું કાંઈ ન રહે તમારે, તો એ આપણે પરિત્યાગ કરેલો કહેવાય. એટલે કે ત્યાગની ઉપર પરિત્યાગ, એટલે કે પરી એટલે કે શું, એનાથી પરે તમારે ત્યાગ ગૌણ થઈ ગયો તમારે, અને એટલા માટે આપણે એને પરિત્યાગ કહીએ છીએ. તમારે કોઈ પણ ચીજમાં આપણે પરે અથવા પરી આપણે એડ કરીએ, એટલે કે સુપીરિયર, તમારે એનાથી આગળ વધતું તમારે, એ થઈ ગયો મિનિંગ આપણે. અને જે તમે વિરક્તિને કહો છો ને, એમાં તો આપણે છે ને 4 અલગ અલગ સ્ટેજમાં આપણે સમજીએ છીએ. સૌથી પહેલા આસક્તિ શું છે, આસક્તિમાંથી નેક્સ્ટ સ્ટેપ આવે છે અનાસક્તિ, અનાસક્તિમાંથી પછી નેક્સ્ટ સ્ટેપ આવે છે આપણે વિરક્તિ, અને વિરક્તિ પછી હજી એક આગળનું સ્ટેજ આવે છે આપણે વૈરાગ્ય. તમારે વૈરાગ્ય એકદમ અંતિમ સ્ટેજ છે તમારે. આ ચીજે મારા ખ્યાલથી આપણે 15મા અધ્યાયમાં છે ને આ ડિટેલમાં આપણે સમજીએ છીએ, જ્યારે ભગવાન આપણને કહે છે વિરક્તિના શસ્ત્ર વડે આ સુગંધ મૂળવાળા વૃક્ષને આપણે કાપવું પડશે, ત્યારે આપણે આ ચીજ ડિસ્કસ કરીએ છીએ કે ભાઈ આસક્તિ શું છે, અનાસક્તિ શું છે, વિરક્તિ શું છે અને વૈરાગ્ય શું છે, અને આ બધાનો આપણે તફાવત સમજીએ છીએ આપણે ત્યારે. ઓકે, તો આ રીતે આપણે સમજીએ કે અહીંયા ભગવાને અર્જુનને કીધું હતું કે ભાઈ કર્મના ફળનો આપણે પરિત્યાગ કરવાનો છે. પણ અહીંયા આપણે અર્જુન શું કરે છે, ફળ શબ્દ જે છે ખાઈ જાય છે.
હજી અર્જુનને એમ છે કે ભાઈ કંઈક ને કંઈક કારણથી આપણે આ યુદ્ધને ટાળીએ તમારે, અથવા તો હજી ભગવાન પાસેથી ઓર જ્ઞાન લેવાની અને જિજ્ઞાસા પ્રાપ્ત થાય છે. એટલા માટે આવી રીતે પ્રશ્ન પૂછે છે કે તમે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કીધું અને પછી તમે મને ભક્તિયુક્ત કર્મ કરવાનું કીધું, તો હવે બેમાંથી મારે શું કરવું? તો ડેફિનેટલી આ ફળ શબ્દ અર્જુન ખાઈ ગયો અને કીધું કે ભાઈ કર્મનો પરિત્યાગ કરવાનું કીધું અને ભક્તિ યોગમાં તમે મને કર્મ કરવાનું કીધું, તો આ બેમાંથી અમારે શું કરવું? એટલે કે આમાંથી અર્જુનનો આ પ્રશ્ન ઉદ્ભવે છે. હવે આપણે જોઈએ કે ભગવાન એનો જવાબ શું આપે છે. તો બીજા શ્લોકમાં ભગવાન સ્પષ્ટ જવાબ આપે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આમ ભગવાન શું કામ જવાબ આપે છે? આના સંદર્ભમાં આપણે સમજીએ કે ભાઈ મુક્તિ એટલે કે ભાઈ જેમ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું છે, અથવા તો ફરીથી આપણે આ મૃત્યુલોકમાં જન્મ નથી લેવો તમારે. અને એના સંદર્ભમાં ઘણા લોકો શું છે, એ વખતમાં ત્યારે એવી બધી સાધના અને તપસ્યા કરતા હતા કે ભાઈ આ સંસાર અસાર છે, આપણે આ મિથ્યા છે, આ ખોટો છે, એનાથી થાકેલા હોય, હારેલા હોય, કંટાળેલા હોય, અથવા તો એને ત્યજી દેવા માંગતા હોય બધી પોતાની જવાબદારીને બધાને, અને એવી રીતે બધું છોડી છાડીને એ લોકો એક જગ્યાએ જાય અને ભગવાનની તપસ્યા અને સાધનામાં પોતે પ્રવૃત્ત થાય. કારણ કે એ લોકોને શું ઈચ્છા હોય કે ભાઈ આ બધામાંથી હવે મારે મુક્તિ મેળવવી છે, આ બધાથી હું કંટાળી ગયો છું, થાકી ગયો છું, મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે અને ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં પડવું નથી. અને ઘણે ખરે અંશે એ લોકો એમાં આપણે કહીએ ને કે જ્ઞાન યોગી અથવા ધ્યાન યોગી અને અષ્ટાંગ યોગી હોય છે, કે જે લોકો ભગવાનને કાં તો નિરાકાર પાસામાં પ્રાપ્ત કરવા માંગે છે, અથવા તો ભગવાનમાં વિલીન થવાની ઈચ્છા હોય છે, અથવા તો ભગવાનને પરમાત્મા રૂપમાં પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા હોય છે. તો આવી ટાઈપની જેને મુક્તિ જોતી હોય તો ડેફિનેટલી એને તો બધા કર્મોનો ત્યાગ કરવો જ પડે તમારે. બધા કહે ને કે ભાઈ નિયત કર્મો પણ એને પોતા ત્યાગી દેવા પડે, કારણ કે એને એવી ઉચ્ચ સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થવાનું છે. એટલા માટે ભગવાન કહે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. તો ભક્તિયુક્ત કર્મ શું છે? એ જે ભગવાનના સાકાર રૂપમાં ભક્તિ કરતા હોય છે એ લોકો સમજી જાય છે કે ભાઈ મારો મનુષ્ય જીવન તરીકે લક્ષ્ય શું છે? ભગવાનના દાસ તરીકે મારી સેવા કરવી, પછી બધું ભગવાનને ભરોસે છોડી દેવાનું અને ભગવાનની શરણાગતિ લેવાની. તો આ જેને જ્ઞાન થયેલું હોય છે એ આવી રીતે ભક્તિયુક્ત થઈને બધા કર્મમાં પણ પોતે પ્રવૃત્ત થાય છે. એટલે કે પોતાની જવાબદારી સંભાળે છે, પોતાના નિયત કર્મો પ્રમાણે પોતે એમાં આગળ વધે છે, સાંસારિક જીવનમાં પોતે આગળ વધે છે, પણ સાથે સાથે ભગવાનને એડ કરીને ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્ત થયેલો હોય છે તમારે. અને જે કાંઈ પણ એની યજ્ઞની પ્રક્રિયા હોય એમાં પણ એ પોતે આગળ વધે છે. એટલે કે બંને સાયમલ્ટેનિયસલી પોતે પોતાનું જીવન આગળ વધારે છે. એક તરફ પોતાની જવાબદારીઓ નિભાવે છે, સંઘર્ષ કરે છે, એમાં પણ પ્રોબ્લેમ ને બધું આવે છે, અને બીજી તરફ ભગવાનને પણ એ ભૂલતો નથી, ભગવાનની પણ શરણાગતિ લે છે અને ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્ત થાય છે. એટલે કે છે કે ભાઈ બંને સારા છે, પણ આ જે કિંતુ અથવા પરંતુ જે ભગવાન કહે છે એ આપણા માટે જે છે બહુ જ ઉપયોગી છે, અને આપણે આ જ ચીજ સમજવાની છે. તો ભગવાન કહે છે પરંતુ આ બંને પૈકી, એટલે બંને પૈકી ક્યાં? તો કે ભાઈ કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ, આ બે માંથી કમ્પેરિઝનમાં ભગવાન કરે છે કે કર્મના ત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જો આ ચીજ આપણે સમજી લઈએ સારી રીતે તો બી આપણા જીવનમાં ક્યારેય આપણે કર્મનો ત્યાગ કરવા માટે આપણે આગળ ન વધીએ. કારણ કે સૌથી પહેલા તો આપણે આ કલયુગમાં એ બધું ચીજ કરી શકવાના નથી. આપણે બધા સંસારથી કંટાળેલા હોઈએ છીએ, બધાને કંઈક ને કંઈક પ્રોબ્લેમ ડિફિકલ્ટી હોય જ છે. આપણે કોઈ સંપૂર્ણ રીતે સુખ શાંતિમાં પોતે જીવન નથી વિતાવતા, કંઈક ને કંઈક વાંધા પ્રોબ્લેમ પણ કઈ આવ્યા જ કરે છે તમારે. પણ આપણે જો આવી રીતે ભગવાનની સાથે ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો આપણે કારણ સમજી ગયા હોઈએ છીએ કે આ બધી જે તકલીફો આવે છે એ આપણા જ કોઈક કર્મો, આપણા જ કોઈક ઈચ્છાઓ કેળવેલી હશે કે જેના દ્વારા આપણે અત્યારે એનો સામનો કરી રહ્યા છે. અને સાથે સાથે ભગવાન ઉપર આપણને એટલો આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા હોય છે કે ભગવાન મને એ તકલીફોને સામનો કરવાનું મને બળ આપશે, મને શક્તિ આપશે, મને જ્ઞાન આપશે, અને ભગવાન જ મને એમાંથી પોતે પાર પણ પાડશે. તો ડેફિનેટલી આપણું પણ મહાભારતનું યુદ્ધ એ જ રીતે ચાલે છે. આપણે પણ અત્યારે એટલો જ સંઘર્ષ કરવો પડે છે જે અર્જુને કર્યો હતો. ફરક ખાલી એટલો છે કે ભાઈ આપણે એવા શસ્ત્રો લઈને યુદ્ધ નથી લડવાનું, પણ આ જે ભૌતિક દુનિયાના જે મોહ માયા અને આકર્ષણ છે એની સામે આપણે આપણું યુદ્ધ કન્ટિન્યુઅસલી લડવાનું છે તમારે. અને આવી રીતે સાથે સાથે આપણા ભક્તિયુક્ત કર્મ પણ આપણે કરવાના છે, કારણ કે એ ભગવાન કહે છે કે આ શ્રેષ્ઠ છે અથવા તો ઉત્તમ છે. હવે પછી ભગવાન આપણને આગળ વધતા કહે છે, તો ત્રીજા શ્લોકમાં બતાવે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે,
જો કર્મફળની ઈચ્છા ન રાખે સૌથી સારું. કર્મફળ મળે છે, હવે એ ફળ મળ્યા પછી માની લ્યો પોતે વિચારે કે ભાઈ મેં તો આટલી મહેનત કરી, મને આટલું ફળ મળવું જોઈએ, એની બદલે આટલું જ ઓછું મળ્યું, મને તો જલ્દી ફળ મળવું જોઈએ, એની બદલે આટલું મોડું મળ્યું તમારે, અથવા તો મેં આમ વિચાર્યું હતું એનાથી આખો વિપરીત થયું તમારે. કારણ કે કર્મફળની આપણે આપણા ઉપર કંટ્રોલમાં છે જ નહીં. ભગવાન આપણને બીજા અધ્યાયમાં પણ એ જ કીધેલું હતું 47મા શ્લોકમાં કે તને તારા ગાંડી ઉપર અધિકાર છે, પણ કર્મફળ ઉપર તને કોઈ અધિકાર નથી. કર્મણીવા અધિકાર હસ્તે મા ફલેષુ કદાચિની વાળા શ્લોકમાં ભગવાને કીધેલું હતું. તો ડેફિનેટલી આપણને જે ફળ પ્રાપ્ત થાય છે એના ઉપર આપણો કોઈ અધિકાર જ નથી. હવે જે કાંઈ પણ આપણને મળેલું છે, બેટર છે કે ભાઈ આપણે એને સ્વીકારી લેવું, એની સાથે આપણે એડજસ્ટ કરવું, એની સાથે આપણે કંઈ ને કંઈ કોમ્પ્રોમાઇઝ કરવું, અથવા તો એને આપણે સ્વીકારીને આપણે સારી રીતે રાખવું. આજે જેમ કે માની લો આપણે બધા અત્યારે સાંસારિક જીવનમાં પ્રવૃત્ત થયેલા છે. આપણા બધાના લાઈફ પાર્ટનર હશે. આપણામાંથી મારા ખ્યાલથી મોસ્ટલી આપણા બધાને એરેન્જ મેરેજ થયા હશે. તો લગ્ન પહેલા આપણે આપણા લાઈફ પાર્ટનરને કેટલા આપણે જાણતા હશું? કેટલી માહિતી હશે આપણને? બહુ ઓછી માહિતી હશે ને. પણ હવે લગ્ન પછી આપણે એ પાર્ટનરને આપણે સ્વીકારીએ છીએ કે નહીં? ભલે કંઈક ને કંઈક વાંધા વચકા, આ તે ઝઘડા કંઈક બધું ચાલતું હોય તમારે. જી જાગૃતિ માતાજી, શું કહો છો આપણો એન્ડેસ? પ્રભુજી પાછળનું તમે શું બોલ્યા? મારા આમાં છે ને નેટવર્ક પ્રોબ્લેમ છે કે ખબર નહીં, તો એ 2 સેન્ટેન્સ જતા રહ્યા. ક્યાં હરે બે કૃષ્ણ સેન્ટેન્સ? પ્રભુજી, મારામાંથી પણ સ્ક્રીન તમારો નીકળી જાય છે વારે ઘડીએ, ખબર નથી પડતી. પિક્ચર આખું જ નીકળી જાય છે. અચ્છા, ઓકે માતાજી. મારે તો અહીંયા લિંક ને બધું મને નેટવર્ક એકદમ બરોબર દેખાડે છે, એકદમ સ્ટ્રોંગ નેટવર્ક દેખાડે છે. પ્રભુજી કમ્પ્લીટ છે, કઈ પ્રોબ્લેમ નથી. 2-3 વાર તો લીવ કરીને ક્લાસ બંધ કર્યો, ચાલુ કર્યો, પણ ખબર નહીં તમારી સ્ક્રીન જતી રહે છે મારામાંથી. અવાજ સંભળાય છે પણ હમણાં screen જતી બરાબર રહે છે, છે. પણ હમણાં 2-1 મિનિટ પહેલા તમે સંસારિક જીવનનું સ્ટાર્ટ રેગ્યુલર કર્યું જ આવે ત્યાંથી છે છે ને મ્યુટ એ થઈ. એટલે ઓકે, માતાજીના ઓલામાં કઈક પ્રોબ્લેમ હશે. હોઈ શકે. ઓકે ઓકે એનીવે ચાલો, જાગૃતિ માતાજી, ક્યાં સુધી આપણે કદાચ ક્લિયર હોય છે સંભળાણું? કે અમારા ફોનમાં કઈ પ્રોબ્લેમ હોય, સાચી હા, હોય. તમે એવું બની સ્ટાર્ટિંગ શકે. કર્યું ને બધાને પ્રભુજી આવે પેલું છે એટલે સંસારિક અમારામાં જ હશે જીવનનું, કદાચ. ત્યાંથી નથી અરે સંભળાયું. બરોબર, ઓકે ચાલો તો લઈ લઈએ એમ હોય તો. ક્યાં સુધી સંભળાણું જાગૃતિ માતાજી આપને ક્લિયર? શું મિસ થયું મને જો યાદ હશે તો બોલું છું. આ સંસારિક જીવનમાં બધાને મતલબ લાઈફ પાર્ટનર હશે ત્યાંથી બાકી છે. અચ્છા, ત્યાંથી ઓકે. જો તો આપણે બધા અત્યારે સાંસારિક જીવન માણીએ છીએ, તમારે બધાને આપણે લગ્ન થયેલા છે, અને મોસ્ટલી મને જ્યાં સુધી હું એઝ્યુમ કરું છું તમારે આપણામાંથી બધાના એરેન્જ મેરેજ થયા હશે. બહુ ઓછાના કદાચ એવા કોઈ હશે કે જેના લવ મેરેજ થયા હશે તમારે. તો આપણા બધા જે લાઈફ પાર્ટનર હોય, આપણા એરેન્જ મેરેજ થયા હોય, તો આપણે એના વિશે કેટલું જાણતા હોઈએ, કેટલી આપણને માહિતી હોય, કેટલું જ્ઞાન હોય, કેટલી એની આદતો વિશે બધું ખબર હોય આપણને? ઓછું જ ખબર હોય ને. પણ હવે જેમ આપણે એના સાથે એના વિવાહ થાય આપણા, અને આપણું લાઈફ પાર્ટનર તરીકે આપણે સ્વીકાર કરીએ તમારે, તો પછી જે આપણને લાઈફ પાર્ટનર મળ્યું હોય, આપણે એની સાથે એડજસ્ટ કરીએ છીએ કે નહીં? કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય, ઝઘડા થાય, બધું થાય તમારે. પણ આટલા વર્ષો સુધી આપણા મોસ્ટલી મારા ખ્યાલથી આપણામાંથી ઘણા લોકોના અત્યારે 25-30 વર્ષ લગ્નને બી થઈ ગયા હશે, લગ્ન જીવનને. આટલા વર્ષોમાં શું એકદમ સુખ શાંતિ અને સરસ રીતે એકદમ સ્મૂથલી પોતાનું સાંસારિક જીવન, વિવાહિત જીવન ચાલ્યું હોય તમારે? ન ચાલ્યું હોય. કેટલાય પ્રોબ્લેમ ને બધું આવ્યું હોય તમારે. પણ આપણે શું એનું કોઈ દી છોડીએ છીએ તમારે? કંઈક ને કંઈક એડજસ્ટમેન્ટ કરીએ છીએ, કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ, અને આપણે એને સ્વીકારીને આપણે ચાલીએ છીએ ને. તો ડેફિનેટલી આપણી લાઈફમાં પણ આપણે જે કર્મ કરતા હોઈએ, બધી આપણી ઈચ્છા પ્રમાણે તો આપણને કર્મના ફળ તો નથી મળતા તમારે. ઓછા મળે છે, વધારે મળે છે, જલ્દી મળે છે, મોડા મળે છે, વિપરીત મળે છે, સારા મળે છે, ખરાબ મળે છે, શુભ મળે છે, અશુભ મળે છે. તો આ બધા ફળને પણ આપણે શું ભગવાનની કૃપા તરીકે ન સ્વીકારી શકીએ? આપણે જેમ કે એક વ્યક્તિ સાથે આપણે આખી જિંદગી એડજસ્ટ કરીએ છીએ તમારે, અને બધા અપ્સ એન્ડ ડાઉન્સનો આપણે ફેસ કરીએ છીએ, બધા સ્ટ્રગલમાંથી આપણે પસાર થઈએ છીએ, બધા સંઘર્ષમાંથી પસાર થઈએ છીએ, બધા ઝઘડાઓમાંથી આપણે પસાર થઈએ છીએ તમારે. તો પછી આપણે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એના પ્રત્યે આપણે આવો એટીટ્યુડ અને આવો એપ્રોચ આપણો કેમ નથી હોતો? આપણે શું કામ એના માટે કંઈક ને કંઈક કમેન્ટ આપણે કરીને કરીએ છીએ કે ભાઈ આવી રીતે થયું, આમ ન થવું જોઈએ, મેં તો કાંઈ કરવામાં બાકી નહોતું રાખ્યું, મેં બધા પ્રયાસ કર્યો, ઓલાએ આમ થયું એટલે આમ થયું, ઓલાએ વચ્ચે આમ ન આવ્યો તો મને આમ થાય. આ બધી કેટલા બધા આપણે કમેન્ટ ને બધું કરીએ છીએ તમારે. આપણે બ્લેમ ગેમ રમીએ છીએ, એક્સક્યુઝ ગેમ રમીએ છીએ, બધું જ કરીએ છીએ તમારે.
ન કરવાનું બધું આપણે કરીએ છીએ, ન વિચારવાનું વિચારીએ છીએ, ન બોલવાનું બોલીએ છીએ આપણે. તો આ બધું એક જાતનો કર્મફળનો તિરસ્કાર થયો ને આપણે. શું કામે આપણે ભગવાનને આપણને જે આપેલું છે બધું બરાબર જ છે, ભગવાન બધાના હિતેચ્છુ છે એમ માનીને આપણે નથી ચાલતા. તો ઈ જ ભગવાન કહે છે કે જો આ બે ચીજ પોતે રાખતો હોય તમારે, એટલે કે ના તો કર્મફળનો તિરસ્કાર કરે અને કર્મફળની ઈચ્છા બી ન રાખે, તો ભગવાન કહે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે ભગવાન અહીંયા આપણને સંન્યાસીની ડેફિનેશન આપે છે. સંન્યાસી એ નથી કે ભાઈ બધું છોડી છાડીને, કંટાળીને, થાકીને, હારીને બધું એક જગ્યાએ જાય અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતે પ્રવૃત્ત થઈ જાય. ઈ સંન્યાસી નથી તમારે. સંન્યાસી ઈ છે કે આ સંસારમાં રહીને બધાનો સામનો કરે, એની સામે લડત આપે અને સાથે સાથે ભગવાનની શરણાગતિ કરે અને જે કાંઈ પણ મળે પણ ભગવાનની કૃપા સમજીને પોતે પોતાનું જીવન જીવતો હોય, તો ઈ તમારે સંન્યાસી છે. આપણામાંથી ઘણા લોકો આવી રીતે જીવન જીવતા બી હોય તમારે, પણ જ્યારે અહીંયા ભગવાન આપણને સંન્યાસીની પરિભાષા સમજાવે છે ત્યારે આપણે ઓર સરસ રીતે આવું જીવન જીવવાની જો કોશિશ કરીએ આપણે, તો આપણે કહી શકીએ કે સારી રીતે આપણે ભગવદ્ ગીતાના ઉપદેશને આપણે આચરણમાં મૂકેલું કહેવાય. તમે જો આપણા જિંદગીમાંથી છે ને ઘણા બધા ઝઘડા, ઘણા બધા એકબીજાના પ્રત્યે રાગ દ્વેષ, ઘણા બધા એકબીજાના પ્રત્યે વેરભાવ, આ બધી ચીજ છે ને નાબૂદ થઈ જશે. જો ખાલી આટલી ચીજ આપણે અહીંયા કેપ્ચર કરી લેશું ને, આપણને બીજા પ્રત્યે કમ્પ્લેન હટી જશે, બીજાના દોષો જોવાની આપણી હેબિટ હટી જશે, બીજા લોકો આપણી નિંદા કરતા હશે એનાથી પ્રત્યે આપણને કોઈ જાતનું કોઈ વલણ નહીં રહે તમારે. તો આ જ તો આપણી સાચી સંન્યાસીની પરિભાષા છે ને. પણ જ્યાં સુધી આપણે આ બધામાં જો પ્રવૃત્ત થયેલા રહેશું તમારે, તો ડેફિનેટલી આપણે જે જીવન જીવી રહ્યા છે ને, એ આપણે બંધન કરતા જીવન જીવી રહ્યા છે. અને એ બંધન કરતા જીવન જીવીને આપણને કોઈ ફાયદો થવાનો નથી તમારે. ફરીથી આ ચક્કરમાં આપણે ફસાવવું પડશે. પણ જો ભગવદ્ ગીતાના આ શ્લોકને આપણે જો સારી રીતે આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ બધી ચીજમાં, વ્યક્તિઓ સાથે, જગ્યા સાથે, વસ્તુઓ સાથે, કે ભાઈ જેની સાથે પનારો પડ્યો છે, મારા કંઈક લેણા દેવી હશે, મારે કંઈક એની મારી સાથે કંઈક દુશ્મનાવટ કે એવું હશે, કંઈક મારે જૂના વ્યવહાર કે જૂના કોઈ સંબંધો કે જૂના કંઈક લેણા દેવીનું બાકી હશે, એ બધું અત્યારે હું ચૂકવી રહ્યો છું. એની સાથે તમારે આજે જેમ કે આપણને માની લો સાસુ સારી મેળી હોય, વહુ સારી ન મેળી હોય, દીકરો સારો ન હોય, કંઈક ને કંઈક ભાઈઓ વચ્ચે પેઢીઓમાં કે ધંધામાં ખટરાક ચાલતા હોય, બહેનો વચ્ચે ઘણીવાર ઝઘડા ચાલતા હોય, આ બધું ચાલવાનું જ છે આપણા સાંસારિક જીવનમાં. તો આ બધી જ ચીજો જો આપણે આને કે સહજ ભાવથી લઈએ તમારે, ઠીક છે ભાઈ, જેની સાથે લેણા દેવી છે, જેવી રીતે છે, જેટલો વખત છે એ પ્રમાણે બધું આપણે ચલાવવાનું છે. આપણે એને એક્સેપ્ટ કરવાનું છે, એનો આપણે કોઈ રીતે તિરસ્કાર નથી કરવાનો. આમાં કર્મફળનું એવું નથી કે ખાલી કર્મ અને એના ફળની સાથે આપણે સંપર્ક સાધવાનો છે. અહીંયા કર્મફળનું બધું આવી ગયું તમારે. મનુષ્યો સાથેનો આપણો સંપર્ક આવી ગયો, ચીજ વસ્તુઓ સાથે આવી ગયો, જગ્યાઓ સાથે આવી ગયો, બધા સાથેનો આવી ગયો આપણો સંપર્ક. તો આ બધી માથાકૂટ આપણી છે ને છૂટી જાય. આપણે નિત્ય સંન્યાસી જીવન આપણે આવી રીતે જીવી શકીએ. હે માવાઓ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહી. કીધું ને, દ્વંદ્વ એટલે કે ભાઈ સારું ખરાબ, ઊંચું નીચું, વહેલું મોડું, શુભ અશુભ, આ બધા દ્વંદ્વો રહેવાના જ છે. એને માણસ મારી સાથે આમ કર્યું, ઓલાએ આમ કર્યું, આ બધા કેટલા બધા દ્વંદ્વો રહે તમારે. તો આ બધા દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. આ ભૌતિક દુનિયાના સાગરને આપણે આરામથી પાર કરી શકીએ, આવી ભાવનાથી આપણે આવું જીવન જીવીએ તો. અને આ જીવન જીવતા જીવત જ આપણે કહી શકીએ ને મુક્ત જીવન આપણે માણી શકીએ તમારે. હવે પછી ભગવાન આપણને આ ત્રીજા શ્લોકમાં આને જો ગુહ્ય રીતે આપણે સમજીએ ને, તો ઘણી બધી આમાં અન્ડરસ્ટેન્ડિંગ આપણે સમજવાની છે તમારે. હવે પછી આપણે આગળ જોઈએ તો ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે અજ્ઞાની મનુષ્ય, એટલે કે જેને આ બધી ચીજનું જ્ઞાન નથી, બધું અજ્ઞાની મનુષ્ય, જે ભક્તિમય સેવા, કર્મયોગને અથવા ભૌતિક જગતના પૃથ્થકરણાત્મક અભ્યાસ સાંખ્યથી ભિન્ન સમજે. એટલે કે સાંખ્ય યોગ અથવા જ્ઞાન યોગ અને ભક્તિ યોગ. અને ભક્તિ યોગ મીન્સ કે નિષ્કામ કર્મ પ્લસ ભગવાનની ભક્તિ બંને કમ્બાઈન કરો એટલે કે ભક્તિ યોગ થઈ ગયો. અને જ્ઞાન યોગ, સાંખ્ય યોગ અથવા તો આપણે જે પરમાત્મા તરી રૂપમાં પ્રાપ્ત કરવાની કરે છે, ભગવાનને નિરાકાર રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને આ બે ચીજ ભગવાન આપણને અલગ અલગ રીતે, રસ્તા છે અલગ પણ બંનેના ડેસ્ટિનેશન અથવા તો મુકામ એક જ છે. ભગવાન આપણને બીજા અધ્યાયના 39મા શ્લોકમાં બી બતાવેલું હતું. અને ઇવન જ્યારે ત્રીજા અધ્યાયમાં શરૂઆતમાં અર્જુનનો પ્રશ્ન થાય છે કે ભાઈ આપના દ્વિઅર્થોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, અને જો તમે બુદ્ધિ યોગને એટલે કે તમે જ્ઞાન યોગને વધારે સર્વોપરી સમજતા હો, તો પછી મને તમે આવા કર્મમાં શું કામે પ્રવૃત્ત
પ્રવૃત્ત કરો છો તમારે. એ પણ ત્રીજા અધ્યાયના શરૂઆતમાં પ્રશ્ન હતો, ત્યારે પણ ભગવાને એ જ કીધેલું હતું. અને એ જ ભગવાન ફરીથી અહીંયા રિપીટ કરે છે કે મેં તને પહેલા સમજાવેલું છે કે આ બે માર્ગ છે તમારે અલગ અલગ, પણ એના બંનેનું ફળ તો અંતિમ ડેસ્ટિનેશન ફાઇનલ રિઝલ્ટ એક જ છે. તો એ જ ભગવાને આ ફરીથી અર્જુનને કહે છે કે જેઓ વાસ્તવમાં, જી અમરીશનાથ પ્રભુજી શું કહે છો? પ્રભુજી આગળનામાં કીધું ને ત્યાગ કરવાનો, એટલે પરિણામનો ત્યાગ કરવાનો ને, ક્રિયાનો નહીં કરવાનો. હરે કૃષ્ણ. ક્રિયાનો ત્યાગ નહીં કરવાનો. પરિણામ એટલે કે ફળનો ત્યાગ કરવાનો, કર્મ ફળનો ત્યાગ કરવાનો. એટલે કે જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે મનુષ્ય આમાંથી કોઈ એક માર્ગ એટલે કયું, કાં તો જ્ઞાન યોગ કાં પછી ભક્તિ યોગ તમારે એનું સારી રીતે અનુસરણ કરે છે તો તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે. એટલે કે બંનેનું ફળ એટલે કે શું, બંનેના ફળ અલગ અલગ છે? તો કે ના, બંનેના ફળ તો એક જ છે. તમે જ્ઞાન યોગ ફોલો કરો તોય તમે ભગવાનને પ્રાપ્ત કરશો છેલ્લે, અને ભક્તિ યોગ ફોલો કરશો તોય તમે ભગવાનને પ્રાપ્ત કરશો તમારે. એટલે કે બંનેના ફાઇનલ ડેસ્ટિનેશન તો એક જ છે. હવે ભગવાન આપણને 5મા શ્લોકમાં આગળ બતાવે છે કે જે મનુષ્ય જાણે છે કે પૃથ્થકારણાત્મક અધ્યયન અથવા તો સાંખ્ય યોગ અથવા જ્ઞાન યોગ જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. અને તેથી જ મનુષ્ય સાંખ્ય યોગ અને ભક્તિ યોગને એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે અને વસ્તુઓને યથાર્થ રૂપે જુએ છે. એટલે કે ડેફિનેટલી આ બંને રસ્તા આપણને અલગ અલગ દેખાય છે. ફાઇનલ ડેસ્ટિનેશન જેમ કીધું, ફરીથી આપણે રિપીટ કરીએ કે એકનું એક જ છે અને ભગવાનને પ્રાપ્ત કરવા જ છે. હવે પછી ભગવાન આપણને 6થા શ્લોકમાં કહે છે કે જો બંનેના રિઝલ્ટ એક જ હોય તમારે, તો પછી ભક્તિ કરીએ શું કામે આપણે? તો એ ભગવાન અહીંયા આપણને સ્પષ્ટ બતાવે છે. અને જે ભગવાનનો પહેલા બીજા શ્લોકમાં ઉત્તર હતો ને કે ભાઈ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે, તો એ ભગવાને અત્યાર સુધી આપણને બંને રસ્તાનું જે રિઝલ્ટ છે એ બતાવી દીધું સેમ, પણ શું કામે શ્રેષ્ઠ છે એ પુરવાર કરે છે ભગવાન આપણને 6થા શ્લોકમાં ક્લિયર કરે છે કે ભાઈ ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે જેમ કીધું ને કે ભાઈ આપણે આ મનુષ્ય જીવન તરીકે આ ભૌતિક દુનિયામાં પણ જો સુખ શાંતિ પ્રાપ્ત કરવી હોય, આ ભૌતિક દુનિયાના અથવા ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે પણ આપણે જીવવું હોય અને બધું આપણે માણવું હોય, તો પણ આપણે ભગવાનની ભક્તિ તો કરવી જ પડશે. એ જ ભગવાને આપણને 4થા અધ્યાયમાં કીધું કે ભાઈ યજ્ઞ તો આપણે કરવો જ પડશે. ભલે તમારે ભૌતિક દુનિયાને એન્જોય કરવી હોય, તમારે એને માણવી હોય, ઇન્દ્રિય સુખ શરીર સુખ માણવું હોય, તો પણ તમારે યજ્ઞ કરવો પડશે ને તો પણ તમારે ભક્તિ કરવી પડશે. અને જો અલ્ટિમેટલી પરમ સુખ હોય તો ભક્તિ કરવી જ પડશે તમારે. એટલા માટે અહીંયા ભગવાને કીધું ને કે ભાઈ કર્મફળનો ત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. કારણ કે એ જો આપણે કરશું તો આ જીવનમાં પણ જેમ ભગવાને આપણને 3જા શ્લોકમાં બતાવ્યું કે ભાઈ જીવન મુક્ત આપણે થઈ શકશું આપણે, અને એ જ આપણે નિત્ય સંન્યાસી આપણું જીવન છે. તો એ તો એક બેનિફિટ મળ્યો જ આપણને. અને સાથે સાથે એના ઉપરાંત આપણને બીજો શું બેનિફિટ મળ્યો? તો કે ભાઈ આ ભવસાગરને પાર કરીને આપણે ભગવાનના ધામ સુધી પહોંચી શકશું. એ આપણને એડેડ બેનિફિટ મળ્યો તમારે. એટલા માટે ભગવાન કહે છે કે ભક્તિ યુગમાં જોડાયા વગર. એટલા માટે ભગવાને બીજા શ્લોકમાં જે જવાબ આપ્યો કે ભક્તિયુક્ત કર્મ જે છે એ શ્રેષ્ઠ છે, સર્વોપરી છે, એની પાછળનું કારણ ભગવાને અહીંયા આપણને આ શ્લોકમાં સ્પષ્ટ કર્યું. એટલા માટે કહે છે કે પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તમે જો બંને ચીજ ભગવાન ફરીથી આપણને આ શ્લોકમાં ક્લિયર કરે છે કે ભાઈ આવી રીતે જો આપણે કર્મનો પરિત્યાગ કર્યો હશે અને એવી રીતે આપણે નિત્ય સંન્યાસી રૂપે આપણું જીવન જીવતા હશું, તો ભગવાને ત્યારે પણ કીધું કે આપણને સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. અને અહીંયા પણ ભગવાન એ જ કહે છે કે મનુષ્ય સુખી આના વગર થઈ શકતો નથી. એટલે કે એ જો સુખ અહીંયા આપણને પ્રાપ્ત કરવું હોય તો આપણે ડેફિનેટલી નિત્ય સંન્યાસીની જે પરિભાષા આપણી રીતે જીવશું તો જ આપણને અહીંયા મળશે. અને જો સાથે સાથે અહીંયા ભગવાન આપણને એ પણ કહે છે કે ભાઈ ઉપરાંત શું મળશે? તો કે ભાઈ પરમેશ્વરની પ્રાપ્તિ થશે એને તમારે. એટલા માટે હવે ભક્તિયુક્ત કર્મ જે છે શ્રેષ્ઠ જે છે એ ભગવાને આપણને અહીંયા બતાવ્યું. હવે આપણે આગળ વધીએ બીજા વિભાગ તરફ આગળ વધીએ કે ભાઈ આ જે નિષ્કામ કર્મ અને ભક્તિયુક્ત કર્મ જે આપણે કરવાના છે કેવી રીતે કરવાના? કારણ કે આ અધ્યાયનો મેઇન આધાર એ જ છે આપણે. એટલા જ માટે આપણે આ ફરીથી જે કર્મયોગ આપણે લઈએ છીએ આમાં ભગવાન આ પર્ટિક્યુલરલી એક ચીજ છે ને બહુ સરસ રીતે સ્પષ્ટ કરે છે આપણને કે દરેકે દરેક કર્મમાં જો આપણે ફળની આશા ન રાખીએ અને જે કાંઈ પણ ફળ આપણને પ્રાપ્ત થાય એનો તિરસ્કાર કર્યા વગર આપણે ભગવાનને અર્પિત કરીને જો પ્રસાદ તરીકે આપણે ભોગવીએ
તો કેવી રીતે આપણને પરમ સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. અને એ જ આપણો નિષ્કામ કર્મયોગ છે. એમાં જો આપણે ભગવાનની ભક્તિ એડ કરી દીધી હોય તો જેમ સોનામાં સુગંધ ભળે એવી રીતે આપણે ન કેવળ આ જીવનમાં આપણે સુખી થઈ શકીએ છીએ, આ જીવનમાં આપણે શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ, પણ એનાથી પણ ઉપરાંત આપણે ભગવાનના ધામમાં પણ અથવા તો પરમેશ્વરને પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આટલું સરસ રીતે ભગવાન આપણને આ ચીજ એટલા જ માટે આને કૃષ્ણ ભાવયુક્ત કર્મ તરીકે પણ આપણે આ અધ્યાયને લઈ શકીએ. આપણે આ 7મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, નિષ્કામ કર્મ પ્લસ ભક્તિ બંને એડ થાય લેવામાં, અને જે વિશુદ્ધ આત્મા છે, વિશુદ્ધ આત્મા શું એટલે કે જેમ આપણે જાણ્યા ને કોઈ ચીજનો તિરસ્કાર નહીં કરવાનો કે ભાઈ આ વ્યક્તિ શું કામ મારી ટીકા કરે છે, આ વ્યક્તિ શું કામ મારા માટે ખરાબ બોલે છે, આ વ્યક્તિ શું કામ મારી સાથે આવી વેરભાવના રાખે છે, આ વ્યક્તિ શું કામ મારી આવી નિંદા કરે છે, આ વસ્તુની સાથે મારે કઈ લેણા દેવી નથી, આ વસ્તુ મને સારી ન નીકળી, આટલો ખર્ચો કર્યો તોય આમ થયું, આ જગ્યાથી મને આમ નથી લેવા દેવા, આ છે, આ બધું છે ને મનમાં આવી મલિનતા નહીં રાખવાની આપણે. એટલે કે વિશુદ્ધ આત્મા છે, કોઈ જાતના રાગ દ્વેષ ક્રોધ નહીં, કોઈના તરફ નહીં, કારણ કે ઈ પણ જે આપણને મળ્યા છે ને આજે, જેમ કે આપણા મનુષ્ય જીવનમાં જ આપણે જોઈએ તો કેટલું મોટું પોપ્યુલેશન છે આખા દુનિયામાં, અબજોનું પોપ્યુલેશન છે. એ એટલા અબજોના પોપ્યુલેશનમાં શું કામે આપણે કોઈ વ્યક્તિ સાથે જોડાયેલા હશું અથવા અમુક વ્યક્તિને જ આપણે જાણતા હશું અથવા અમુક વ્યક્તિને જ આપણને ઓળખતા હશું આપણે, બાકી બધાને તો આપણે જાણતા નથી. આપણા માટે તો ઈ જ સંસાર છે, ઈ જ પરિવાર છે, ને ઈ જ સમાજ છે, ને ઈ જ દેશકાળ છે આપણે. બાકી શું દુનિયામાં બધા લોકો નથી તમારે? કેટલા બધા છે. પણ શું કામે આની સાથે જ આપણે જોડાયેલા હોઈએ તમારે? તો કે ભાઈ કાંઈક ને કાંઈક એવું આપણું કારણ છે, આપણી નિયતિ છે, એટલે જ તો એવા આપણા લાઈફ પાર્ટનર બનેલા, એવી આપણને સાસુ મેળી, એવા આપણને સસરા મેળા, એવા આપણા પુત્ર પુત્રી થયા, એવા આપણા ભાઈ બહેન થયા, એવા આપણા માલિક થયા, એવા આપણા બોસ થયા, એવા આપણા નોકર થયા, એવા આપણા એમ્પ્લોય થયા, એવા આપણા દેશમાં રહીએ છીએ, એવા આપણા સમયમાં આપણે વિતાવીએ છીએ. આ બધું શું છે? કંઈક ને કંઈક આપણી નિયતિ છે ને. તો આ પણ તો એક જાતનું કર્મફળ જ છે ને. આપણે આગલા જન્મમાં એવા કોઈ કર્મ કે કંઈ કર્યું હશે એનું બધું આ ફળ અત્યારે આપણને મળી રહ્યું છે. આપણે આવા બધા લોકોની સાથે આપણે જોડાયેલા છે, તો પછી શું કામ એનો આપણે તિરસ્કાર કરીએ? જી અમરેશના પ્રભુજી શું કહો છો? પ્રભુજી આને સુકૃતિ કહેવાય ને, સુકૃતિ હોય તો જ આવું બધું મળી શકે. હરે કૃષ્ણ. એમાં જો સારા પાત્ર ને બધું મળી ગયું તો સુકૃતિ થઈ, અને જો નો સારા પાત્ર મળ્યા તો દુકૃતિ બી થઈ ને તમારે. એટલે કહેવાનું તાત્પર્ય એ જ છે ને કે બધી ચીજને આપણે સુકૃતિ સમજીને જો આપણે જીવન જીવતા હોઈએ તો જ આપણે સંન્યાસી કહેવાના. જે મળ્યું છે બધું મારા કર્મના કારણે જ મને મળેલું છે. ઈ માણસ મારી સાથે વેર ભાવના રાખતા હોય, આટલું સારી રીતે એની બધી મારી સાસુની સેવા કરું છું, તો પણ મારી સાસુ કોઈ બહારમાં જાય, મારી તો ટીકા કરે ને કરે, મારું તો કઈ આડું બોલે ને બોલે તમારે. તો ભાઈ આવો ભાવ શું કામે લાવવાનો? ભાઈ ગયા જન્મમાં એવો કંઈક આપણે વેર બંધાણું હશે, ઈ વેરનો અત્યારે આપણી હારે બદલો લે છે તમારે. બસ આ મારા જ કર્મનું ફળ અત્યારે હું ભોગવી રહી છું તમારે. પણ આપણે તો શું તરત મનમાં રાગ દ્વેષ આવી જાય, મારી સાસુ તો આમ કરે છે, મારી સાસુ આમ બોલે છે તમારે, ગમે તેટલું કરીએ તોય મને જસ જ નથી મળતો. આવું બધું ભાવના લાવીએ તો ઈ જ તો આપણે કર્મફળનો તિરસ્કાર કર્યો ને. તો કે છે કે જે વિશુદ્ધ આત્મા છે, એટલે કે આવા કોઈ જાતના મનમાં રાગ દ્વેષ ક્રોધ નહીં, અહંકાર નહીં, કાંઈ નહીં તમારે, અને જેના પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, એટલે કે ભાઈ ઇન્દ્રિયો વિષય ઉપર કાબુ મેળવેલો છે, જે મળેલું છે ભગવાનની મરજી પ્રમાણે મળેલું છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે જો બધાને આપણે ચહિતા બનવું હોય ને તો પણ આવું જો જીવન જીવીએ ને ઘણો ઘણો ફાયદો થાય આપણે. અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં પણ કદાપી લિપ્ત થતો નથી. શેનાથી લિપ્ત થતો નથી? તો કે ભાઈ આવા બધા પાપ કર્મોથી પણ પોતે લિપ્ત થતો નથી. કોઈની નિંદા કે એનાથી પણ એને કઈ ફરક પડતો નથી તમારે. હવે પછી ભગવાન આપણને આગળમાં શ્લોકમાં કહે છે, 8મા અને 9મા શ્લોકમાં, કે આ દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય. તો જો આવી ભાવના જે રહેલી હોય, આવું સંન્યાસી જીવન પોતે જીવન જીવતો હોય તમારે, એ દિવ્ય ભાવના થઈ ગઈ ને એક રીતે આમ જોવા જઈએ તો. ઇનડાયરેક્ટલી આપણે જો જોવા જઈએ તો ભગવાને જે આપણને સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપી, એ જ ભગવાન આપણને ફરીથી આપણને બતાવે છે કે આવી જ રીતે જો આપણે જીવન જીવતા હોઈએ, ચાલતા હોઈએ, ઉઠતા હોઈએ, બેસતા હોઈએ,
બધામાં આપણે ભગવાનને આપણે સમજીને ભગવાનને આપણે જોડીને ચાલીએ કે ભાઈ મારા કર્મોની જ ગતિ પ્રમાણે હું લોકો સાથે બધા સાથે ત્યારે જોડાયેલો છું, મારે કંઈ ચૂકવવાનું છે ચૂકવી રહ્યો છું, મારે કોઈક એવી વેરભાવના હશે એટલા માટે અત્યારે મારો અત્યારે વેરી બની બેઠેલો છે, મારો અત્યારે દુશ્મન બનીને બેઠેલો છે, મારી સાસુ મારી હારે આવી રીતે કરે છે. આવું જ બધી જો સમજણ શક્તિથી આપણે કેળવીએ તો એ જ આપણી દિવ્ય ભાવના થઈ ગઈ ને આપણે, એ જ આપણી સ્થિત પ્રજ્ઞ ભાવના થઈ ગઈ આપણે. તો કે છે આવી રીતે દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, સૂતો અને શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય છે કે હકીકતમાં તે પોતે કશું જ કરતો નથી. કારણ કે આ બધાનું કારણ શું? તો કે મારા પૂર્વજન્મના કંઈક કર્મ કે કંઈક એવી બધી ઈચ્છાઓ છે જેનાથી હું ત્યારે બધું ભોગવી રહ્યો છું અથવા તો માણી બી રહ્યો છું, જે કાંઈ પણ વોટ એવર ઇટ ઇઝ હોય. ઘણી વાર સારા પાર્ટનર બી મળે, સારી સાસુ બી મળે. સાસુ સામેથી કે બહુ બેટા તું અત્યારે બહુ થાકી ગઈ છે, તારે આ બાળકને સંભાળવામાં એક કામ કર, હું આ બાકીનું બધું કામ કરી લઉં છું, સાંજની રસોઈ હું બનાવી લઈશ, તું થોડોક અત્યારે આરામ કરી લેજા. અથવા જોબ કરીને આવતી હોય તો એ પોતે કે બેટા તારા માટે ગરમ ગરમ મેં બનાવેલું છે, તારે ચાલ બેસ જા તારે જમવા, અત્યારે સવારની ભૂખી આવીશ, તારે જોબ કરીને આવીશ થાકી આવીશ. તમારે આવી સાસુ બી મળી શકે તમારે. કંઈક લેણા દેવી હોય આપણી તમારે. કેવું લાગે આમ આવું બધું સાંભળી? આમ ગમે કેવું આપણને લાગે ને તમારે? તો ડેફિનેટલી આપણે લાઈફ પાર્ટનર હોય તમારે ઘણી વાર આપણને મળી જાય. તમારે લાઈફ પાર્ટનર એ વિચારે કે ભાઈ ચાલો કાલથી બહુ થાકેલી છે ને, હમણાં થોડું કંઈક એની તબિયત ઢીલી કરી છે, ચાલ હું બાળકનું આ બધું કરી લઉં, હું આ બધું સંભાળી લઉં. તમારે ભલે સુતી રહી, ભલે થોડો આરામ કરતી રહી. તમારે પર્ટિક્યુલરલી જ્યારે સ્ત્રીઓ લોકોને જ્યારે આપણે કહે ને કે ભાઈ માસિક ધર્મને એમાં થોડું કંઈક ને કંઈક પ્રોબ્લેમ ને તકલીફ ને બધી આવતી જ હોય છે, ત્યારે પણ જો પતિ આવી રીતે વિચારે કે ભાઈ 3-4 દિવસો મારે થોડું સંભાળવું જોઈએ, ન એની સાથે બહુ ચર્ચા કરવાની, ન કઈ વાદ વિવાદમાં પડવાનું, બધા કામ પોતે કરી લેવાના તમારે, તો એ પ્રત્યે પણ એને ઘણો બધો આરામ મળે, તમારે ઘણી બધી રિલીફ મળે. તમારે આમ જોવા જઈએ ને તો ડેફિનેટલી આવા વ્યક્તિ પણ જો મળી જાય તમારે તો પણ સારું જ છે આપણે. તો એ ભગવાન કહે છે કે ભાઈ પોતે પોતાના અંતરમાં, એટલે કે અંતરમાં એટલે કે શું, ભાઈ સમજી જાય છે કે આ બધું મારી આત્માએ જ આ બધું પોતે પોતાના જ્ઞાન આત્મજ્ઞાન કેળવીને એમાં સમજેલો પોતે અથવા પોતે રહેલો હોય છે કે ભાઈ મારા જ કર્મો હશે, મારી જ ઈચ્છાઓ હશે, એ પ્રમાણે જ આ બધું ચાલે છે. તમારે ખાલી મારી ઇન્દ્રિયો આ બધી ચીજોમાં પ્રવૃત્ત થયેલું છે, ઉઠતો બેસતો સૂંઘતો ચાલતો ખાતો પીતો બધું તમારે. પણ હકીકતમાં તો શું છે કે ભાઈ આપણે આ કર્મેન્દ્રિયોને બધાથી આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા છે. તમારે બાહ્ય રીતે આ બધું ચીજ આપણે કરવાનું છે, પણ અંતર થકી આપણે ભગવાન સાથે જોડાયેલા હોઈએ છીએ, એની અનુભૂતિ સાથે રાખીને આપણે ચાલીએ છીએ. એટલે કે બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે. શું જાણતો હોય છે? કે ભાઈ આ તો માત્ર ભૌતિક ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે સર્વથી અલિપ્ત રહેલો છે. અને અલિપ્ત રહીને કોની સાથે હોય છે? તો કે ભાઈ પોતે પોતાના આત્મા સાથે, પરમાત્મા સાથે જોડાયેલો હોય છે, ભગવાનને સાથે રાખીને ચાલે છે બધી જગ્યાએ. અને એ જ ચીજ ભગવાન હવે આપણને 10મા શ્લોકમાં સરસ મજાની કમળપત્રની એક્ઝામ્પલ ધારીને આપીને કહે છે કે કેવી રીતે આપણે પાપ કર્મોથી આપણે પોતાને અલિપ્ત રાખી શકીએ છીએ. એટલે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, ડેફિનેટલી જેમ ભગવાને કીધું ને કે કોઈ જાતના તિરસ્કાર કર્યા વગર જે મળ્યું છે, જેવી વ્યક્તિ સાથે આપણો પાલો પડ્યો છે, જેવી જગ્યા મળી છે. ઘણા લોકો શું જોબ મળેલું હોય ને તોય કે આવા માલિક સાથે મારે આવી રીતે કામ કરવાનું, ખબર નહીં ક્યાં સુધી મારે એની હારે પનારો પડ્યો છે ને મારે એની હારે કામ કરવું પડશે ને બધું. તમારે ડેઈલી સવારે ઓફિસ જાય ને ડેઈલી તમારે એના બોસને ગાળો આપે. તમારે અરે ભાઈ શું ફાયદો? એક જાતનો આપણે મનમાં રાગ દ્વેષ ક્રોધ જ રાખ્યો ને, આપણે જ આપણા જ કર્મ બાંધ્યા ને. એના કરતા બેટર છે. ઘડિયાળ પડીએ ને કોર્નર જી ઉપર આપી હરિપ્રભુ, શું દઈએ કહો છો? ખ્યાલ આવે. હરિપ્રભુજી કઈ કહો છો? ના પ્રભુજી, મારો તો ડેફિનેટલી આવી રીતે આપણે જો રાગ દ્વેષ ભાવના રાખીએ તો શું ફાયદો આપણને? આપણે જ આપણા કર્મથી બંધાઈ ગયા ને. ઉલટાના આપણે પાપ કર્મમાં પ્રવૃત્ત થયા. પણ એ શું વિચારે? ભાઈ ઠીક છે, જેને એને મારી સાથે જે વ્યવહાર કરવો એ કરવા દે, મારે મારું જે નિત્ય કર્મ કરવાનું છે હું પોતે કરી લઈશ, નિયત કર્તવ્ય કર્મ કરવું છે. એને સારું બોલવું હોય તો સારું બોલે, ખરાબ બોલવું હોય તો ખરાબ બોલે, મને છૂટી આપવી હોય તો આપે, ન આપવી તો ન આપે. જેમ કીધું ને કે ઉઠતો બેસતો ખાતો પીતો બધું પોતે પોતાના અંતર થકી પોતે અનુભૂતિ સમજે છે. અને આ બધી બાહ્ય રીતે ક્રિયાઓ થઈ રહેલી છે. તમારે એને કઈ એટલું ઇમ્પોર્ટન્સ જ નથી આપતો.
અને પોતે એવા ખોટા પાપ કર્મમાં પણ પ્રવૃત્ત નથી થતો, કારણ કે નથી પોતે આવી રાગ દ્વેષ અથવા ઈર્ષા કેળવતો, એની નથી ટીકા કરતો, નથી નિંદા કરતો, ઉલટાનું પોતે સહન કરે છે તમારે. અને સહન કરવાની પાછળ પણ પોતે કારણ જાણી જાય છે કે ભાઈ એના માટે પણ તો હું જ જવાબદાર છું, મેં જ કંઈક એવું કરેલું હશે, એટલા માટે અત્યારે એની સાથે પાલો પડેલો છે અને મારે આ બધું સાંભળવું પડે છે તમારે. તો આવી રીતે ભગવાન કહે છે કે જે મનુષ્ય આવી રીતે કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહી થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એને પણ પોતાનું કર્તવ્ય કર્મ કરવાનું છે. ટાઈમથી ઓફિસે જાય, ટાઈમથી જે બધું કામ કરવાનું એ પોતે કરે, ટાઈમથી પોતે પાછો આવી જાય. અને તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તે પાપ કર્મોથી લિપ્ત રહે છે. ઉલટાનું એનો માલિક જો એને આપણને કહે ને કડવા વચન બોલશે, એના માટે કંઈક નિંદા કરશે, ટીકા કરશે, તો ઈ એના પાપ કર્મો પોતે બાંધશે તમારે. પણ આ વ્યક્તિ તો પોતે પોતાના અંતર થકી પોતે જોડાયેલો છે અને આને કોઈ ઇમ્પોર્ટન્સ જ નહીં આપે, ગૌણ સમજશે તમારે, અને એના સામે કઈ રિએક્શન પણ નહીં કરે. તો ઉલટાનું ઈ તો પોતે પાપ કર્મોથી રહિત થઈ ગયો ને, અને આમ જોવો તો એને ડબલ બેનિફિટ થયો તમારે. એને જે એના માલિકે નિંદા કરી અને આ માણસે વ્યક્તિએ સાંભળી લીધી, તો જેને સાંભળ્યું એના પણ તો પાપ કર્મ ધોવાણા અને સામેવાળાના પાપ કર્મ બંધાઈ ગયા તમારે. અને પોતે પણ જો આવી રીતે રાગ દ્વેષ અને નિંદા ન કરી તો એના પણ પોતે પાપ કર્મથી પોતે અટકી ગયો. એટલે કે આ વ્યક્તિને તો ડબલ ફાયદો થયો ને, સહન કરીને બી. જી અમરીશનાથ પ્રભુજી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી, આમાં છે ને સમર્પિત એટલે કે ભગવાન કહે છે કે મને શરણાગત થઈ જાવ, તારા બધા પાપ કર્મ હું કાપી પાપ નાખીશ કર્મ એમ. બરાબર, ડેફિનેટલી. એ પણ એક આપણે સેન્સ છે જે 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કહે છે કે જો તું મારે શરણાગત થાય તો તને બધા પાપ કર્મોથી હું તને મુક્ત કરીશ, ડરીશ નહીં. જી જાગૃતિ માતાજી શું કહે છો? પ્રભુજી, અંબરીશ પ્રભુજીની પેલી સ્ટોરી છે ને કે બધું જ મતલબ દુર્વાસા મુનિ વાળી પેલી સહન કરીને ભગવાનને પામી ગયા એમ, ગુસ્સો ને બધું સહન કર્યું તો છેવટે પરમેશ્વર મળ્યા એમ. નથી. ઇવન પરમેશ્વર તો છે ને, આપણે કહે ને કે ભાઈ અંબરીશ મહારાજને મળી જ ગયા હતા, ઉલટાની પરમેશ્વરે એની ત્યારે આવીને રક્ષા બી કરી તમારે, અને શાપમાંથી એમની પણ રક્ષા થઈ તમારે. અને ઈ જ તમારે જે અત્યારે એના દુશ્મન બની ગયા હતા દુર્વાસા મુનિ, ઈ જ ફરીથી પાછા અંબરીશ મહારાજ પાસે આવે છે અને માફી માંગે છે કે ભાઈ મારી આ ભૂલ થઈ, મેં તમને શાપ આપ્યો તમારે. તો તમે જો પરમેશ્વર તો મળી ગયા, પણ ઉલટાની પરમેશ્વરે એવા ભક્તોની રક્ષા પણ કરી ને. આજે પ્રહલાદ મહારાજને પણ તો પરમેશ્વર મળી જ ગયા હતા તમારે. એને તો પોતાના અંતર થકી હંમેશા ભગવાનનું ચિંતન ને સ્મરણ કરતા હતા તમારે, એને ભગવાન મળી જ ગયા હતા. પણ એના માટે પણ ભગવાન નરસિંહ અવતાર લઈને એનું રક્ષણ કરવા આવ્યા કે નહીં? તો જેમ ભગવાને કીધું છે ને કે ભાઈ મારા ભક્તોનું હંમેશા રક્ષણ કરવું છે, એની જે જરૂરિયાત હોય એ પૂરી પાડું છું તમારે, અને એ ભગવાનના દિવ્ય રક્ષણમાં રહેલા હોય છે. તો ડેફિનેટલી ધન્યવાદ જાગૃતિ માતાજી, એકદમ સરસ એક્ઝામ્પલ આપ્યો. અને એ રીતે આપણે સમજી શકીએ કે પ્રહલાદ મહારાજનું પણ બીજો એક્ઝામ્પલ આપણને યાદ આવી ગયું. હવે પછી આપણે જોઈએ તો 11મા શ્લોકમાં ભગવાન કહે છે કે ભાઈ યોગીજનો. હવે આપણા મનમાં એક પ્રશ્ન થાય કે ભાઈ આટલું બધું મારે અનાસક્ત જીવન જીવવાનું, આવી રીતે મારે સંન્યાસી જીવન જીવવાનું, કર્મફળની કોઈ આશા નહીં રાખવાની, કર્મફળનો કોઈ તિરસ્કાર નહીં કરવાનો, હું ગમે તેટલું સાચું કરતો તમારે, તેમ છતાં ઓલો વ્યક્તિ મને ક્રેડિટ જ ન આપે, મારી નિંદા જ કરે, મારી ટીકા કરે, મને વગોવે તમારે, મને અપશબ્દો બોલે, મારું અપમાન કરે, તો પણ બધું મારે સહન કરવાનું. આટલું બધું મારે જ કરવાનું શું તમારે? તો પછી હું શું કામે કરું બધું? આનું કારણ શું તમારે? તો અહીંયા છે ને ભગવાન ઈ આપણા સવાલનો જવાબ આપે છે આપણને. આપણે ઘણું બધું સહન કરતા હોઈએ છીએ. જો ભગવાનના જે ભક્ત હોય છે ને, જે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધતા હોય છે ને, એને ઓછું સહન કરવું નથી પડતું, ઉલટાનું એને ઘણું બધું સહન કરવું પડે છે. માનસી માતાજી એટેન્ડન્સ મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દે. ઘણું બધું સહન કરવું પડે છે તમારે, પણ એ સહન કરવાની પાછળનું કારણ શું? તો કે કારણ પણ અહીંયા ભગવાન આપણને બતાવે છે. તો કે છે કે યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે કર્મમાં તો પ્રવૃત્ત થયેલું હોય છે, અને ઉલટાના એના આવા પ્રતિકાર રૂપે પણ એને કંઈ સારું નથી મળતું, ઘણા બધા ખરાબ પ્રતિકાર પણ મળે છે, તેમ છતાં પણ એમાં પોતે પ્રવૃત્ત થયેલો જ હોય છે તમારે. જેમ ભગવાને કીધું ને કે ભાઈ પોતે પોતાના કાર્યમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય છે તમારે, એને બાકી બધા કોઈની સાથે કઈ સંબંધ હોતો નથી. આગલા શ્લોકોમાં જ આપણને બતાવ્યું. તો આના પાછળનું કારણ શું? તો કે ભાઈ આત્મશુદ્ધિના હેતુ. કારણ કે એને છે ને આ જ્ઞાન પ્રાપ્ત થયેલું છે, એને ખબર છે કે ભાઈ
આ બધું જેટલું થઈ રહ્યું છે, જેમ આપણે સમજ્યા ને કે એને ડબલ બેનિફિટ છે. એક તો પોતે સહન કરી રહ્યો છે અને સામેવાળાના પણ પોતે જે કાંઈ પણ એને પોતે વચન ને બધું સાંભળવા પડે છે એ પોતે સાંભળે બી છે અને પોતાના તરફથી પોતે કાંઈ રિએક્ટ કરતો નથી તમારે. તો જે સામેવાળોને સંભળાવે છે એના થકી પણ એના પોતાના પાપ ધોવાય છે અને જે કાંઈ પોતે રિએક્ટ નથી કરતો એના સંદર્ભમાં પણ પોતે આવી પાપ પ્રવૃત્તિથી આપણે પોતે અલિપ્ત રહીએ છીએ તમારે. જેમ ભગવાન આપણને કમળના પુષ્પનું એક્ઝામ્પલ આપીને બતાવ્યું. તો આ બંને રીતે તો એની તો આત્મશુદ્ધિ જ થઈને તમારે, એને તો ડબલ બેનિફિટ જ મેળવ્યો ને તમારે. અલ્ટિમેટલી એને તો પોતાના આત્મકલ્યાણમાં પોતે પ્રવૃત્ત થયો ને આ બધું સહન કરીને. તો એ જ ભગવાન કહે છે કે ભાઈ અનાસક્ત થઈને ઘણીવાર આપણે શારીરિક સહન પીડા ભોગવવી પડે છે, ઘણીવાર માનસિક પીડા ભોગવવી પડે છે, ઘણીવાર આપણે બુદ્ધિથી એવી ઘણી આપણે પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થવું પડે છે, ઇન્દ્રિયો દ્વારા. તો આ બધી ચીજો જે કાંઈ પણ આપણે કર્મ કરીએ આપણું 100% તો આપવાનું જ છે, પણ સામેના તરફથી પણ આપણને ઉલટાનું અવળું રિએક્શન મળે ને તો એ પણ આપણે એમાં સાથે સાથે આપણે સહન કરવાનું છે. કારણ કે અલ્ટિમેટલી બેનિફિટ આપણને જ છે, આપણને કોઈ જાતનું કોઈ નુકસાન નથી. કે છે ને કે ભાઈ આપણે એક તો જ્ઞાન મેળવેલું કોઈ દી બેકાર નથી જતું અને એવી રીતે થોડું ઘણું આપણે જે સહન શક્તિ બી કેળવેલી હોય ને એ પણ કોઈ દી બેકાર નથી જતી. ભગવાન તો બધું જોવે જ છે ને, શું આપણી સાથે સાચું થયું છે, શું આપણી સાથે સારું થયું છે અને શું આપણી સાથે કેવી રીતે થયું છે. પણ આપણે આપણી સહન શક્તિ કેળવી લીધી, આપણે ભગવાનના શરણે થયેલા અને ભગવાનની સાથે આપણે સંબંધ બાંધી લીધો કે ભગવાન જેવી તારી મરજી છે તને તો બધું ખબર છે, તું જોઈ રહ્યો છો બસ. તો ભગવાન આપણને ક્યાંય નુકસાન નથી પહોંચાડતા. અને આવી ધારણા લઈને, આવું જ્ઞાન લઈને અને આવી રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોઈએ તે આપણી આત્માના કલ્યાણ માટે જ આપણે કરીએ છીએ તમારે. તો એ જ આપણો હેતુ હોવો જોઈએ ભગવાનના ભક્તનો તમારે, કે આ બધું ચીજ શું કામે, કોના માટે? તો કે ભાઈ અલ્ટિમેટલી મારી આત્માની શુદ્ધિ માટે અથવા તો આત્માના કલ્યાણ માટે. હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં બતાવે છે કે આવી રીતે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય હવે અહીંયા રિઝલ્ટ આપે છે આપણને. બોલો કે ભાઈ આ જ જીવનમાં આપણને શું રિઝલ્ટ મળવાનું છે તમારે આવી રીતે આપણે જીવન જીવીએ તો કે ભક્તિમાં સ્થિર રહેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. પરમ શાંતિ શું કામે? કારણ કે અલ્ટિમેટલી ચિરસ્થાયી શાંતિ આપણને પ્રાપ્ત થાય છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. એ જે સ્ટાર્ટિંગમાં કીધું બધું સમજાવીને ભગવાન હવે અહીંયા સમરાઈઝ કરે છે કે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને જે કાંઈ પણ કર્મફળ પ્રાપ્ત થાય છે એ મને સમર્પિત કરે છે તમારે અને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરે છે. અને એ ભગવાન કે બતાવે છે પણ જે લોકો નથી કરતા એટલે કે છે કે પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, આવું બધું જ્ઞાન બી ધરાવતો નથી અને હજી મનમાં કંઈક ને કંઈક, અરે એણે મને આમ કીધું ને, હું જોઈ લઈશ ને, હું બી બરાબર એને જવાબ આપી દઈશ, તમારે દેખાડી દઈશ તમારે, આવી જ ભાવનાને બધું લઈને પોતે જો ચાલતા હોય તો તે કહે છે કે પોતાના શ્રમના ફળનો લોભી છે અને તે બદ્ધ થઈ જાય છે. એક તો જે કાંઈ પણ આપણે સકામ કર્મોમાં પ્રવૃત્ત થયા એટલે કે આપણે લોભી થઈ ગયા, ફળ ભગવાને આપણને આપ્યું, આપણે ભગવાનને અર્પિત કર્યા વગર આપણે ભોગવ્યું, એનાથી પણ આપણે બંધાઈ ગયા તમારે. અને એવા કર્મ કરવામાં આપણે કેટલી બધી ખરાબ ભાવના, કેટલી બધી ખરાબ વિચાર શક્તિ ને બધું એમાં પ્રવૃત્ત થયા હશું, એનાથી આપણે ઓર બંધાણ આપણે. હવે તમે જો બે પરિસ્થિતિને તમે કમ્પેર કરો, તમને શેમાં વધારે ફાયદો લાગે છે? એક પરિસ્થિતિ જે આપણે બધી ડિસ્ક્રાઇબ કરી કે બધું સહન કરતો હોય, જે ફળ મળે ભગવાનને અર્પિત કરતો હોય, ભગવાનની ભક્તિ કરતો હોય, તમારે જે કાંઈ પણ સામેવાળા લોકો બોલે બધું ચૂપચાપ પોતે ચલાવી લેતો હોય તમારે. અને એક તરફ આ વ્યક્તિ છે કે જેને પોતાની ઈચ્છા દ્વારા ફળ પ્રાપ્તિ માટે પોતે પ્રવૃત્ત થયો, એ ફળ પ્રાપ્ત કરવા માટે એને સાચું ખોટું ઘણું બધું ખરાબ ને બધું કર્યું તમારે અને એ પ્રમાણે ફળને પોતે ભોગવી રહ્યો છે તમારે. હવે તમે બે ચીજને તમે કમ્પેર કરો તો તમને તરત ને તરત ખબર પડી જશે કે ભાઈ શેમાં મને ફાયદો છે તમારે અથવા તો શેમાં નુકસાન છે. આ એક જ શ્લોકમાં ભગવાન આપણને બંને પરિસ્થિતિ આપણને તુલનાત્મક રૂપે મૂકે છે કે ભાઈ અહીંયા જો આવી રીતે ભક્તિમાં આપણે સ્થિર થયેલા હશું ને આવા જ્ઞાનમાં સ્થિર થયેલા હશું તો ભગવાન કહે છે પરમ શાંતિ પ્રાપ્ત કરશે. અને અહીંયા ભગવાને શું કીધું કે ભાઈ લોભી પણ છે અને કર્મફળથી બદ્ધ બી થઈ જશે તમારે. આટલી સરસ રીતે ભગવાન આપણને તુલનાત્મક રીતે કરીને આપણને કમ્પેરેટિવ રિઝલ્ટ આપે છે આપણને. હવે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણો ફાયદો શેમાં છે તમારે. થોડું ઘણું આપણે સહન કરવું પડે, કરી લેવાનું. આપણે હું તો કહું છું વધારે કરવું પડે તો વધારે બી કરી લેવાનું, પણ અલ્ટિમેટલી લોંગ રનમાં આપણને એમાં જ ફાયદો છે આપણને. કોઈની સામે આપણે વેર ભાવના કે આપણને રાગ દ્વેષ ક્રોધ રાખીને કોઈ દી ફળ નથી મળવાનું.
કોઈ દી આપણને શાંતિ નથી મળવાની તમારે. ઉલટાને આપણે પોતાની જાતને જ આપણને આપણે પીડિત કરીએ છીએ. હવે પછી ભગવાન આપણને ત્રીજા વિભાગમાં એટલે કે 13 થી લઈને 16મા શ્લોકમાં બતાવશે કે ભાઈ આ જે આપણે કરતા ભાવ કેળવીએ છીએ ખોટો છે આપણે, અને એની પાછળનું કારણ શું છે એ ભગવાન આપણને બતાવે છે કે આપણે જે ઈચ્છા કેળવીએ છીએ એ બધી આપણી ઈચ્છા કેવી રીતે પૂરી થાય છે તમારે. તો અહીંયા પહેલા ભગવાન આપણને બતાવે છે 13મા શ્લોકમાં કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? તો કે પોતે પોતાના ઇન્દ્રિયોના વિષયો પર કાબુ મેળવેલો છે. અહીંયા પ્રકૃતિને વશમાં કરવાનો એમ નથી મતલબ કે આપણે ત્રિગુણી માયાના ઉપર આપણે વશ કરી લીધેલી છે તમારે. પ્રકૃતિનો મતલબ અહીંયા ત્રિગુણી માયા નથી આવતો, પણ અહીંયા પ્રકૃતિનો મતલબ છે આપણા ઇન્દ્રિયોના વિષયો અથવા તો આપણા અલગ અલગ જે આપણે મોહ માયાના જે આકર્ષણો છે એના ઉપર આપણે પ્રભુત્વ અથવા તો કાબુ મેળવી લીધેલો છે, એને આપણે વશમાં રાખી લીધેલા છે. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરી દીધો છે. તો અહીંયા પણ પરિત્યાગનો સંદર્ભ આપણે સમજીએ કે ભાઈ ઉઠતો બેસતો ખાતો પીતો બધું કરતો હોય છે, ખાલી સમજે કે ભાઈ મારી કર્મેન્દ્રિયો દ્વારા જ આ બધા કાર્યમાં પોતે પ્રવૃત્ત થયેલો છું તમારે. અને ત્યારે તે 9 દ્વારવાળા નગર અથવા ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. કારણ કે આ બધું ઓટોમેટિક ક્રિયા બધી ચાલે છે, એ સમજે છે. આપણે જે કાંઈ પણ એ બધા જેમ ભગવાને કીધું ને કે સૂંઘતો ખાતો પીતો સૂતો ચાલતો ઉઠતો બેસતો બધું કરતો હોય તમારે, એ બધું શું છે આપણી એક્સટર્નલ એક આપણે કર્મેન્દ્રિયો દ્વારા આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. આના સંદર્ભમાં જો આપણે એક એક્ઝામ્પલ લેવું હોય, માની લો આપણે એક રોબોટ હોય તમારે. હવે રોબોટને આપણે સ્વિચ ચાલુ કરી અને જે પ્રમાણેનો પ્રોગ્રામિંગ અથવા ઓર્ડર આપેલો હોય તો એ આપણને બધું કામ કરી દે કે નહીં તમારે. આજે આપણે ઘરકામમાં પણ ઘણા બધા આપણે રોબોટને બધું આપણે ઉપયોગ કરીએ છીએ. ક્યારેક ક્યારેક એવું થતું હોય તમારે, જો એ બધી સુખ સુવિધા સગવડો ઉપલબ્ધ હોય તમારે તો. અથવા તો એવા નાના નાના બધા મશીન પણ આપણે લઈએ, ગ્રાઇન્ડર છે મિક્સી છે, આ બધા શું છે આપણે બટન દબાવીએ અને કેવું બધું એનું કામ કરી દે છે તમારે. તો આપણું આજે શરીર જે છે ને એ જ મશીન અથવા યંત્ર જેવું થઈ જાય છે તમારે, કે ભાઈ જે આપણે કામ કરવાના છે ઓટોમેટિકલી આપણે એ કામમાં પોતે પ્રવૃત્ત થતા જઈએ છીએ તમારે. પણ આપણી જે એને કે ભાઈ સૂક્ષ્મ અવસ્થા એટલે કે આપણી જે આત્મા જે છે એ તો પરમાત્મા સાથે જોડાયેલી છે તમારે. તો એ ભગવાન આપણને કહે છે કે આ શરીરમાં જો આપણે સુખપૂર્વક રહેવું હોય તો આવી રીતે આપણે કર્મનો પરિત્યાગ કરીએ અને ઇન્દ્રિયો ઉપર આપણે કાબુ મેળવીએ તો જ આપણે સુખપૂર્વક રહી શકીએ છીએ. હવે પછી 14મા શ્લોકમાં આપણને બતાવે છે કે શરીર રૂપી નગરનો સ્વામી આપણે ડેફિનેટલી ટેમ્પરરી અત્યારે આપણા શરીર જે ધારણ કરેલા છે એના આપણે સ્વામી છીએ. અને એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી, લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. આ ત્રણમાંથી કોઈ ચીજ આપણા હાથમાં નથી. તમે કહેશો ભાઈ કર્મ તો આપણે પોતે જ ઉત્પન્ન કરીએ છીએ ને. એકચ્યુઅલી આપણે કર્મ ઉત્પન્ન પણ નથી કરતા. શું કામ? કારણ કે આપણે કેવળ છે ને ઈચ્છા કેળવીએ છીએ. હવે એ ઈચ્છા કેળવીને પછી જેમ ભગવાન આપણને, તમને ખ્યાલ હોય તો આપણે 18મો અધ્યાય જયારે લેશું ને ત્યારે ભગવાન આપણને 6 ચીજ બતાવે છે કે કર્મના પાછળના પ્રેરક બળ ક્યાં છે અને કર્મના પાછળના સંઘટક ક્યાં છે. એ 6 ચીજ બતાવે છે. એ 6 ચીજ દ્વારા આપણે કર્મમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ તમારે. અને 6 ચીજો દ્વારા મળીને આખા કર્મ આપણે ઉત્પન્ન કરીએ છીએ તમારે. એટલે કે આપણે પોતે ઉત્પન્ન નથી કરતા, પણ આ 6 ચીજ મળીને આપણે કર્મ ઉત્પન્ન થાય છે તમારે. કોઈને યાદ છે 18મા અધ્યાયનો આપણે શ્લોક જેમાં ભગવાન આપણને પ્રેરક બળ અને સંઘટક બળ બતાવે છે? હરે કૃષ્ણ. કોઈને યાદ નથી? ક્યાં ક્યાં પ્રેરક બળ અને ક્યાં ક્યાં સંઘટક બળ? કર્તા, કર્મ, જ્ઞાન, બુદ્ધિ, પ્રયાસ એ બધું ભગવાન બતાવે છે ને આપણને 18મા અધ્યાયમાં. ઓકે, ચાલો આપણે પાછું ડિટેલમાં તો લેવાના જ છે આપણે 18મો અધ્યાય. એની અત્યારે આ શ્લોકને થોડો એના સંદર્ભમાં તમે પાર્ક કરીને રાખજો, તો ઈ ત્યારે આપણને છે ને ઓર ડિટેલમાં સમજાશે કે ભાઈ શું કામે આપણે કર્મ ઉત્પન્ન કરતા નથી અથવા તો કર્મ શેનાથી ઉત્પન્ન થાય છે. જો આપણે નથી કરતા તો શેનાથી ઉત્પન્ન થાય છે. ઈ જે ભગવાન આપણને સંઘટક અને પ્રેરક બળ આપશે ત્યારે આપણે આ શ્લોકને સમજવાની કોશિશ કરશું. અને લોકોને કર્મ કરવા પ્રેરિત પણ કરતો નથી. તમે કહેશો આપણે ઘણીવાર એકબીજાને આપણે મોટિવેટ કરીએ છીએ, પ્રેરણા આપીએ છીએ તમારે કર્મ કરવા માટે, તો શું આપણે કરીએ છીએ? આપણે નથી કરતા. આપણો સ્વભાવ હોય છે, આપણે એવા ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહેલા હોય છે અને આપણે એને એ પ્રમાણે આપણે એડવાઇસ આપીએ, આપણે એને મદદ કરીએ અથવા તો આપણે મોટિવેટ અથવા તો પ્રેરણા આપવા માટે આપણે પ્રેરિત થઈએ છીએ. પણ હવે તમે એ જ ચીજ યાદ કરો જે ભગવાને કીધું હતું ને બીજા અધ્યાયમાં 47મા શ્લોકમાં
કે તને તારા ગાંડી ઉપર અધિકાર છે, એટલે કે કર્મણી એવા અધિકાર હશે. એટલે આપણે શું કોઈને પ્રેરિત કરવા માટે એવા શબ્દો વાપરી દીધા, એવી રીતે એને વચનો બોલી દીધા, પણ સામેવાળા ઉપર અસર થઈ કે નહીં? એ પ્રેરિત થયો કે નહીં? એને ફળ મળ્યું કે નહીં? આપણે જે પ્રમાણે કીધું એ પ્રમાણે પોતે વર્તો કે નહીં? એ તો આપણા હાથમાં નથી ને તમારે. તો એ જ તો અહીંયા ભગવાન બતાવે છે કે ભાઈ કોઈને કર્મ કરવા પ્રેરિત પણ કરતો નથી. ખાલી આપણે કહીએ ને કે ભાઈ આપણા શબ્દો દ્વારા કે આપણા વાક્યો દ્વારા કે ભાઈ બુદ્ધિ દ્વારા કે જ્ઞાન દ્વારા આપણે સમજીએ છીએ કે ભાઈ જો મેં એને કીધું ને મારી વાત માની ને એવી રીતે પોતે એમાં પ્રવૃત્ત થયો, પણ એકચ્યુઅલી આપણા હાથમાં નથી. આપણા હાથમાંથી ખાલી ગાંડીવમાંથી તીર છોડવાનું કામ છે, બસ. તીર ત્યાં જઈને લાગે ન લાગે, એના ઉપર અસર થાય ન થાય, એ બધું કઈ આપણા હાથમાં નથી. એ પાછી એના બેની વચ્ચે આપણે પછી એના ઉપર ત્રિગુણી માયાનો અસર આવે છે કે એના ઉપર કેવો પ્રભાવ રહેલો છે. આપણી વાતો એના અંદર સુધી ઉતરી કે નહીં, એ અંદર સુધી ઉતર્યા પછી એને આચરણ કર્યું કે નહીં, ત્યારે એના ઉપરનો પ્રભાવ સમજી શકીએ આપણે. અને આમાં પણ પાછા સંઘટક અને પ્રેરક બળ જે ભગવાન બતાવે છે એ પાછા એના ઉપર એપ્લાય થાય છે. તમારે આપણે આપણા પૂરતા એપ્લાય કર્યા, પાછા એના ઉપર પણ એપ્લાય થતા હોય ત્યારે જ એને બંનેનું જોડાણ થાય અને કોઈ એક સરસ રીતે આગળ વધી શકે તમારે. એટલા માટે અહીંયા ભગવાન આપણને કહે છે કે ભાઈ આપણે ન તો કર્મ ઉત્પન્ન કરીએ છીએ અથવા તો ન તો કર્મ માટે પ્રેરિત કરીએ છીએ, અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. કર્મના ફળનું સર્જન તો આપણા હાથમાં છે જ નહીં તમારે. જેમ કે અર્જુન આજે માની લો બાણ કોઈને લાગે ન લાગે, એનું મૃત્યુ થાય ન થાય, ઘાયલ થાય કે ન થાય નહીં, એના હાથમાં તો નથી ને તમારે. આજે માની લો કોઈ આપણે ટેરેસ ઉપરથી માની લો કુદાકો મારે તમારે, જે નૈના માતાજી લખ્યું 18મા અધ્યાયના 29મા શ્લોકમાં, ધન્યવાદ માતાજી. એમાં જ આપણને સંઘટક અને પ્રેરક બળ બતાવે છે, 6 ચીજ બતાવે છે ભગવાન. તો હવે એ જે ફળ જે છે, માની લો કોઈ ટેરેસ ઉપરથી આપણે નીચે કુદાકો માર્યો, એનો એમ શું હતો કે ભાઈ મારે આપઘાત કરવો છે. હવે જરૂરી તો નથી કે છત ઉપરથી નીચે પડશે ને મરી જ જશે તમારે. હોઈ શકે કદાચ નીચે કંઈક એવી ગાડી બાડી જાતી હોય કે એના ઉપર પડે ને પોતે બચી ગયો તમારે, અથવા તો નીચે પડ્યો અને માથું ફાટ્યું, તરત હોસ્પિટલમાંથી કોઈ એને બોલાવ્યો અને તાત્કાલિક સારવાર મળી અને સાજો થઈ ગયો. હોઈ શકે માથું ફાટી ગયું, કોમામાં વયો ગયો તમારે. હોઈ શકે એને કંઈક પેરાલાઇસિસ થઈ ગયો તમારે, અથવા તો એમ બી હોઈ શકે કે જેવો કુદાકો મારે ત્યાં જ એનો હાર્ટ ફેલ થઈ ગયો અને નીચે પહોંચીને પેલા પોતે મૃત્યુ પામ્યો તમારે. સો મેની કોમ્બિનેશન્સ તમારે, સો મેની પોસિબિલિટીઝ તમારે. એટલે કે એવી કર્મફળનું સર્જન પણ એના હાથમાં ન રહ્યું ને. એને ફળ પ્રાપ્ત કરવા માટે એને કુદાકો બી માર્યો, પણ શું થયું? એ ફળ એના હાથમાં થયું તમારે. એટલે કે પોતે એ પણ સર્જી ન શક્યો તમારે. એટલે કે આ પણ ચીજ આપણા હાથમાં નથી. તો આ બધું કોણ છે આની પાછળનું કારણ? તો ભગવાન કહે છે કે આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થાય છે. એટલે કે આપણે માની લો કોઈને એડવાઇસ આપે તો આપણે કેવા ગુણમાં છીએ એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે. સામેવાળા એના ઉપર જયારે પહોંચે ત્યારે એના કેવા ગુણોમાં એ પોતે ગ્રહણ કરે છે એ ડિપેન્ડ કરે છે તમારે. અને અલ્ટિમેટલી જો પછી રિઝલ્ટ શું આવે છે એ પાછું ત્રિગુણી માયા ઉપર ડિપેન્ડ થાય છે. એટલે આ બધી કોઈ ચીજ આપણા હાથમાં નથી. શું કહે છે જાગૃતિ માતાજી? પ્રભુજી એને ઈચ્છા તો કરીને પણ પડવાની, તો પછી ભૌતિક પ્રકૃતિના ગુણો એની પર એ વર્ક ના કરવા લાગે કે આને પડવું છે એકોર્ડિંગ બધું. હા બસ એ ત્યાં સુધી જ કામ કર્યું ને તમારે. ઓકે. એટલે કે ભૌતિક પ્રકૃતિના જેના પ્રક્રિયા ઉપર એનો થઈ પ્રભાવ હતો. પણ હા, ફળ શું કે? પર આખી પ્રક્રિયા થઈ કે ભૌતિક પ્રકૃતિ બી એની પર વર્ક કરે, આપણે ઈચ્છા કરીએ, બધી પ્રક્રિયા થઈ, પણ છેલ્લે ફળ છે તે આપણા હાથમાં નથી. એવું ને પ્રભુજી? ફળ છે આપણા હાથમાં નથી. બરાબર. આજે એ તમો ગુણમાં હતો તો તમો ગુણના પ્રભાવ હેઠળ એને પોતે એવી ઈચ્છા કેળવી કે મારે હવે આપઘાત કરવો છે, મારે સુસાઇડ કરવું છે અને હું આ છત ઉપરથી કૂદી જાઉં તમારે. તો ત્રિગુણી માયાનો પણ એના ઉપર પ્રભાવ હતો. એટલે કે એ પોતે કર્મ પણ ઉત્પન્ન કરતો નથી. ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જ એને આવો વિચાર આવ્યો તમારે, અને એને છત ઉપરથી કુદાકો મારવાનો નક્કી કર્યું તમારે. શું કહે છો અમરીશા પ્રભુજી? આપનો એન્ડેસ છે. જી પ્રભુજી 2.47 કહ્યું છે જ ને. હા એ જ કર્મણી એવા અધિકાર હશે બરાબર. કે ભાઈ કર્મફળ ઉપર આપણો કોઈ અધિકાર નથી. એટલે કે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ એને જે કુદાકો મારવાનો નક્કી કર્યો એની પાછળનું પણ કારણ શું? તો કે ભાઈ એનો તમો ગુણ તમારે. અને લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી. આ પણ આપણે સમજી ગયા તમારે કે ભાઈ ગમે તેટલું માની લો એને કોઈ કે ત્યારે એડવાઇસ આપેલી હશે તમારે કે ના આવી રીતે તારે કુદાકો ન મારવો જોઈએ, આપઘાત ન કરવો જોઈએ, આ પરિસ્થિતિ પણ ટળી જશે, સારો સમય આવશે, બધું આવશે. દેટ મીન્સ કે એ સામેવાળો વ્યક્તિ માની લો સતોગુણમાં છે, તો એ સતોગુણના પ્રભાવ હેઠળ આવી રીતે એને ઓલા માણસને વ્યક્તિને એડવાઇસ આપી
પણ એ સતોગુણ સામેવાળા સુધી સતોગુણ તરીકે પહોંચી શક્યો? એ તો હજી તમોગુણનો પ્રભાવમાં જ છે તમારે. દેટ મીન્સ કે ઓલા માણસનો સતોગુણ કરતા આનો તમોગુણ વધારે પાવરફુલ છે, શક્તિશાળી છે, અને એની એડવાઇસ કે કઈ માનતો નથી તમારે. એટલે જ ભગવાને કીધું ને કે કોઈને કર્મ કરવા પ્રેરિત પણ કરતો નથી તમારે. અને એને શું ડિસાઈડ કર્યું કે ના, તારી વાત બધી ખોટી છે, હું કઈ માનવા અત્યારે તારે રેડી નથી, હું તો હમણાં કુદાકો મારવા જ જાઉં છું તમારે. અને એ પ્રમાણે એને પોતે કુદાકો માર્યો તમારે. અને કર્મફળનું સર્જનમાં પણ આપણે સમજી ગયા કે કેટલી બધી પોસિબિલિટી થઈ શકે છે આપણે. એ પણ એના હાથમાં તો ન થયું તમારે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આ બધાની પાછળનું કારણ જે છે આપણે ત્રિગુણી માયા જ રહેલી છે. શું કહે છે અમરીશા પ્રભુજી? જે પ્રભુજી ભૌતિક પ્રકૃતિ આમાં કર્તા નંબર 2 થયો ને, 13મો જીવ હતો જ્યારે આમાં ભૌતિક પ્રકૃતિ છે ને કર્તામાં. ભૌતિક પ્રકૃતિ કરતા, હા, 3 કરતા તરીકે આવે છે. પહેલું આપણે ઈચ્છા કેળવીએ છીએ તમારે, અને પછી ભૌતિક પ્રકૃતિ એક્ટિવેટ થાય છે. અને એક્ટિવેટ ત્યારે કોણ થાય છે? તો કે વચ્ચે ભગવાન પરમાત્મા તરીકે એને આદેશ આપે છે તમારે. એટલે કે જીવ થાય છે ને પહેલામાં કર્તા તરીકે. સૌથી પહેલો કરતા જીવ તમારે ઈચ્છા કેળવે છે, એ પહેલો જીવ. આ બીજા નંબરમાં ભૌતિક પ્રકૃતિ છે. બીજા નંબરમાં ભૌતિક પ્રકૃતિ તમારે, બરાબર. તો એ આગળ ચીજ આપણને ભગવાન ક્લિયર કરે છે જે તમે કહેવા માંગો છો પ્રભુજી. તો 15મા શ્લોકમાં ભગવાન કહે છે કે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી. અહીંયા હવે ભગવાનનો ત્રીજા નંબરના પરમાત્મા છે. ત્રીજા નંબરના પરમાત્મા, એકદમ બરોબર. તો હવે કે આ ભૌતિક પ્રકૃતિ કોના હેઠળ કામ કરી રહી છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે જેના નિયંતા છે. તો આ જે ભૌતિક પ્રકૃતિ કામ કરી રહી છે તમારે, એ કોનો ઓર્ડર માને છે? તો કે ભગવાનનો ઓર્ડર માને છે. અને અહીંયા ભગવાન આપણને શું ક્લિયર કરે છે કે પરમેશ્વર અથવા પરમાત્મા જે છે કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી. એટલે કે એક જીવાત્માએ જે ઈચ્છા ગ્રહણ કરી અથવા તો ઈચ્છા ધારણ કરી તમારે, તો પરમેશ્વર પછી ડિસાઈડ કરે છે કે ભાઈ આની ઈચ્છા મારે પૂરી કરવી જોઈએ કે ન કરવી જોઈએ તમારે. અને એ ભગવાન ધારે છે એ પ્રમાણે અકોર્ડિંગલી તમારે ત્રિગુણી માયાને ઓર્ડર કરે છે. અને ત્રિગુણી માયા પછી આપણી આજુબાજુમાં સંજોગો અને બધું પરિસ્થિતિઓ અને ઘટનાઓ બધું સર્જે છે, જેથી કરીને આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અથવા તો આપણને એ પ્રમાણે આપણી ઈચ્છા પૂર્તિ માટેમાં આપણે આગળ વધીએ છીએ. એટલે કે છે કે પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે. તો આજે ઈચ્છા કેળવીએ છીએ ને એનું કારણ પણ અહીંયા ભગવાને બતાવ્યું આપણને કે ભાઈ પહેલા તો આપણને આ ચીજનું જ્ઞાન નથી, એટલા માટે આપણે અજ્ઞાનના કારણે આપણે ભૌતિક દુનિયાના મોહ અને માયાથી આપણે આકર્ષિત થઈએ છીએ અને એમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, અને એવા પ્રકારની આપણે ઈચ્છા કેળવીએ છીએ. અને કેવી ઈચ્છા? તો કે ભાઈ સતોગુણનો પ્રભાવ હોય તો સારી ઈચ્છા, રજોગુણનો પ્રભાવ હોય તો એ પ્રમાણેની ઈચ્છા, અને તમોગુણનો પ્રભાવ હોય તો એવા ખોટા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, અથવા તો એવી ઈચ્છાઓ આપણે કેળવીએ છીએ. અને જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. વાસ્તવિક જ્ઞાન એટલે એ જ કે ભાઈ ના, હું ભગવાનનો દાસ છું ને મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે. એ જ્ઞાન ભૂલી જાય છે પોતે. ઇનફેક્ટ પરમાત્માને પણ ભૂલી જાય છે તમારે, અને ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાંથી પોતે આવૃત થઈ જાય છે. અને હવે પછી ભગવાન આપણને આ છેલ્લા 16મા શ્લોકમાં કહે છે કે પરંતુ આ બધાનો ઉપાય શું? તો એ ભગવાન અહીંયા ઉપાય બતાવે છે. જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, એટલે કે આધ્યાત્મિક જ્ઞાનમાં જેવા આપણે પ્રવૃત્ત થઈએ છીએ તમારે, બાકી બધું આ જે ત્રિગુણી માયાનું જે જ્ઞાન આપણે જે કહીએ ને, બધું અવિદ્યા તરીકે છે. અને આના સંદર્ભમાં આપણે થોડું ઘણું આપણે કદાચ 14મા અધ્યાયમાં જશું ને ત્યારે ડિસ્કસ કરશું કે અવિદ્યા શું છે તમારે. અવિદ્યા કોની સાથે કમ્બાઇન્ડ થાય છે કે જેથી કરીને આપણું સતોગુણ, રજોગુણ અને તમોગુણ બધું એક્ટિવેટ થાય છે. આપણે ત્યારે સમજશું થોડુંક અવિદ્યા શું છે ત્યારે. તો ત્યારે ભગવાન કહે છે કે જ્યારે આવી રીતે અવિદ્યાને નષ્ટ કરવા જ્ઞાનથી, એટલે કે આધ્યાત્મિક જ્ઞાનથી આપણે પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસ સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના જ્ઞાનથી બધું જ પ્રગટ થાય છે, તો બધું આપણને સ્પષ્ટ દેખાય છે. એકવાર જ્યારે આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં ઊંડા ઉતરતા જઈએ ત્યારે આપણને આ બધા જે આપણા કહે ને કે આવરણો છે, એક એક કરીને આવરણ બધા હટતા જાય તમારે. જેમ અત્યારે આપણે શિયાળો છે, આપણે શું છે, સૂરજ ઉગ્યો હોય તમારે, પણ ધુમ્મસ હોય, ફોગ હોય, અથવા તો એવું ધૂંધળું આપણને બધું દેખાતું હોય, તો અત્યારે આપણી અવસ્થા છે ને એવી જ છે. આપણી અંદર રહેલી જે ચેતન આત્મા છે ને, આ બધા વાદળોથી, ધુમ્મસથી અથવા એનાથી આપણે આવૃત થયેલી છે. અને એ જ્યારે આવૃત થયેલી છે એટલે કે ભાઈ આપણે બધા આપણને સારી રીતે આપણે પરમાત્મા સાથે નથી જોડાઈ શકતા, પણ આપણે મોહ માયાથી આપણે આવૃત થઈ જઈએ છીએ, અને એમાં જ આપણે પડેલા હોઈએ છીએ તમારે. પણ જેમ જેમ આપણે આ જ્ઞાનમાં ઊંડા ઉતરશું ત્યારે આ બધા આવરણો આપણી સામેથી બધા
દૂર થશે, હટશે અને બધા મોહમાયા આકર્ષણના પણ આપણે આવરણો બધા આપણી સામે એક જાતનો કે ને કે પડદો ફાશ થઈ જશે તમારે, અને બધું આપણને ધૂંધળું જે દેખાય છે તમારે બધું ક્લિયર આપણને સમજાઈ જશે તમારે. તો આ રીતે આપણે અહીંયા 16 શ્લોક સુધી આપણે રાખીએ અહીંયા. જે અમરીશના પ્રભુજી શું કહો છો? પ્રભુજી અહીંયા અવિદ્યા એટલે અંધકાર અને અજ્ઞાન કહી શકાય ને, અને જે પ્રકાશ છે એને જ્ઞાનથી એક કમ્પેરિઝન થઈ શકે ને? ડેફિનેટલી અહીંયા અવિદ્યાનો મિનિંગ એ જ છે આપણે અજ્ઞાન તમારે અથવા તો અંધકાર. બરાબર. ઓકે, તો આજે આપણે અહીંયા સુધી વિરામ રાખીએ 16 શ્લોક સુધી. બાકીના 13 શ્લોક આપણે આવતીકાલે લેશું. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. બધાને કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. નૈના માતાજી, ગઈકાલે આપનો કંઈક પ્રશ્ન હતો, આપનો હેન્ડ રેઇઝ હતો, રહી ગયો હતો, તો પૂછી શકો છો. પ્રભુજી હિરલ માતાજીના રિલેટેડ જ હતો.